તો આપણે પ્રભુપાદના ચરણોમાં વંદન કરી અને શરૂઆત કરીએ. તમારા બધાનું સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી. તમારા બધાનું હાર્દિક સ્વાગત. આજના 5મા દિવસે પણ તમે બધા જે દ્રઢ અને નિશ્ચયથી જોડાઈને રહ્યા છો એના બદલ તમારા બધાનો આભાર. મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. तो આજનો અધ્યાય 5 કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ આજના અધ્યાયનું નામ છે. તો આપણે ચોથા અધ્યાયમાં આપણે જોયું હતું કે ભગવાને કીધું હતું જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ. આપણે જસ્ટ અ મિનિટ, મારી સ્ક્રીન દેખાઈ રહી છે બધાને? હરે કૃષ્ણ જી. ઓકે. તો ભગવાને આપણને કહેલું ચોથા અધ્યાયમાં 9મો શ્લોક હતો જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. ભગવાને કીધું તો હે અર્જુન, જે મનુષ્ય મારી પ્રાગટ્યની તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણી લે છે તે આ શરીર ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ સનાતન ધામને પામે છે. આપણે ગઈકાલે જોઈ ગયા આપણે આ શ્લોક. તો આપણે જોવાનું છે કે પરમ સનાતન ધામ, આપણે અહીંયાથી પુનર્જન્મ થતો નથી તો આપણે ક્યાં જઈએ છીએ? તો આપણે એ જોવાનું છે કે ભગવાનનું ધામ ક્યાં છે. તો આ જે તમને અહીંયા 3 દેખાઈ રહ્યા છે, તો આ જે સૌથી ઉપર જે છે ને એ ભગવાનનું ધામ છે, સનાતન ધામ. હું પછી ક્લોઝઅપ કરીશ, ધીરે ધીરે થોડું ક્લોઝઅપ કરું છું, પણ આ જે 3 તમને દેખાય છે ને એટલા માટે હું અત્યારે ક્લોઝઅપ નથી કરતી. તો આ જે સૌથી ઉપર જે છે ને એ ગોલોક ધામ ભગવાનનું ઘર છે. આ પછી આ જે આવે છે એ ભગવાનનું વૈકુંઠ ધામ છે. વૈકુંઠ આપણે નથી, વૈકુંઠ તો બધાને હવે ખબર જ હશે અત્યારે લગભગ. વૈકુંઠ એટલે એ ભગવાનની ઓફિસ છે અને આ જે છે એ ભગવાનનું ઘર છે. આપણે ઘરમાં કેવી રીતે આપણે કેઝ્યુઅલ ડ્રેસમાં રહેતા હોઈએ, ઘરમાં ગમે તેવો મોટો બિઝનેસમેન પણ હોય પણ ઘરમાં કેવું કે એના પૌત્રો સાથે રમતો પણ હોય, ઘોડો પણ કરતો હોય. એટલે આપણે કેવા, અને આપણે ઘણીવાર ઘરમાં તો આપણે નાઇટ ડ્રેસમાં પણ ફરતા હોઈએ હને. આપણે રોજ ઘરમાં નવા કપડાં પહેરીને એકદમ આમ ટાટમાટ થઈને સુટેડ બુટેડ થઈને આપણે ન રહેતા હોઈએ, આપણે કેવા કેઝ્યુઅલ રહીએ આપણા ઘરમાં. એવી રીતે આ ભગવાનનું ઘર પણ અહીંયા છે ને કહેવાય ને કે એકદમ ભગવાન કેઝ્યુઅલ રૂપમાં રહે છે અહીંયા, અને બધાની સાથે દિવ્ય આનંદ માણે છે, લીલાઓ કરે છે. આ પછી અહીંયા આવે છે વૈકુંઠ, તો એ ભગવાનની ઓફિસ છે. તો ભગવાનની ઓફિસ એટલે કે જેને કહેવાય ને કે ત્યાં ઓફિસમાં ભગવાન ચતુર્ભુજ રૂપે નિવાસ કરે છે.
અને જેવું કેવું કે ભાઈ એક ભગવાને સભા ભરેલી હોય, બધા બેઠા હોય, બધેથી બધા દેવતાઓ ને બધા આવે, ચર્ચાઓ કરે કે કયા બ્રહ્માંડમાં શું ચાલી રહ્યું છે, કયા બ્રહ્માંડમાં શું ચાલી રહ્યું છે, કયા ગ્રહ પર શું ચાલી રહ્યું છે, અને બધી સૃષ્ટિનું સર્જન ને બધાનું જે પણ હોય એ બધું ચર્ચા વિચારણાઓ અહીંયા થતી હોય વૈકુંઠમાં. આ બધા વૈકુંઠના ગ્રહો છે જે આ તમને દેખાય છે ને, આ બધા યલો કલરના જે છે એ બધા વૈકુંઠના ગ્રહો છે. એ પછી આપણે આ ઉપર જઈએ, આ નીચે આવીએ તો આ જે છે ને એ આખું આપણું ભૌતિક બ્રહ્માંડ છે, એક બ્રહ્માંડ છે, ભૌતિક બ્રહ્માંડ. હવે આ પૃથ્વી પણ જે છે ને એ ગ્રહ છે, અને એવા અનેક ગ્રહો આ ભૌતિક બ્રહ્માંડમાં પણ આવેલા છે. તો અત્યાર સુધી આપણને તો એટલી જ ખબર છે કે ભાઈ આપણે મંગળ ઉપર જઈ શકીએ છીએ, કે ચંદ્ર ઉપર જઈ શકીએ છીએ, કે એનાથી આગળ આપણે જઈ શકતા નથી. અહીંયા એક પડદો છે, જુઓ આ જે પડદો છે ને, આ એક પડદો છે, એ પડદાથી વિંધીને કોઈ ઉપર આગળ જઈ શકતું નથી. આધ્યાત્મિક જગત છે, ભગવાન ત્યાં રહે છે, પણ એનાથી જેને કહેવાય ને કે આ લેયર પાર કરીને આપણે જઈ જ નથી શકતા. આ જે બધા રાઉન્ડ જે છે ને, આ બ્રાઉન કલરનું રાઉન્ડ છે, બ્લુ કલરનું, યલો કલરનું, બ્લુ, એ બધા અલગ અલગ આવરણો છે, આપણે જોઈએ હમણાં. તો આ આખું બ્રહ્માંડ છે. જો અહીંયા તમને પાછું બીજું એક બ્રહ્માંડ, આ એક બ્રહ્માંડ અલગ છે, આ એક બ્રહ્માંડ અલગ છે, આ અલગ બ્રહ્માંડો છે, ને આ પણ બધા અલગ અલગ બ્રહ્માંડો છે. તો આ રીતે આપણે જોવાનું છે. તો આપણે આ જે અહીંયા ભૌતિક બ્રહ્માંડમાં આપણે ક્યાં છીએ, તો હવે હું થોડુંક ક્લોઝ કરું છું. તો ક્લોઝ કરું ને તો તમને આ બધા નામ પણ વાંચાશે. તો જો આ હવે જે છે ને એ વિષ્ણુ ભગવાન સુતેલા છે અનંત શેષ નાગ ઉપર, અને આ ભગવાન જે છે આ ગર્ભોદક સાગરમાં બિરાજમાન છે. અને એમની નાભીમાંથી આ ડૂંટીમાંથી, આ નાભીમાંથી આ કમળ ઉત્પન્ન થાય છે, અને એ કમળની દાંડીની અંદર આ 14 લોક આવેલા છે. હવે એ 14 લોકમાં આપણે છીએ આ ભૂર લોકમાં છીએ, અર્થ એટલે કે પૃથ્વી. પૃથ્વી ઉપર, કે પૃથ્વી ઉપર કયા મનુષ્યો કે જે જીવાત્માઓ કેવા છે કે જેનું મૃત્યુ થાય છે, જન્મ અને મૃત્યુ થાય છે, તો એ ભૂર લોક. એ પછી જો આપણી ઉપર આ બીજા 6 લોક છે, અને આપણી નીચે જે છે એ બીજા 7 લોક છે. આ અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ, અને આપણી ઉપર જે છે આ ભૂરલોક ઉપર આપણે છીએ, અને એની ઉપર આપણે ભૂવર, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપોલોક, સત્યલોક, એ આ રીતે બધા લોક છે. આપણે નથી 14 લોક, આપણે ઘણીવાર કોઈ એવા ભજનોમાં, કીર્તનોમાં પણ 14 લોકનો જે કહેવાય ને કે આવે છે, એવા શબ્દો પણ આવે છે. તો આ 14 લોક કયા છે, તો આ છે. અને એમાં સૌથી મોસ્ટ ઉપરનું જે આ લોક છે એ સત્યલોક, એ બ્રહ્માજીનું લોક છે. એટલે બ્રહ્માજીનું લોક પણ આ ભૌતિક જગતમાં આવેલું છે. અને એવા અનેક બ્રહ્માંડો છે, અનેક બ્રહ્માંડોની અંદર અલગ અલગ બ્રહ્માઓ છે, અલગ અલગ ગ્રહોના અધિષ્ઠાતા છે. એ આપણે આજે સમજવાનું છે. જો આ અહીંયા જે છે ને એ ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે, એ આપણે સમજીએ હવે. ઓકે, તો આ જે આપણે ભૂરલોક ઉપર છીએ, અને હવે શું થાય છે, આપણે કેવું કે પહેલા આપણે નાના સ્કૂલમાં ભણતા ને ત્યારે કેવું હતું કે ભાઈ હોશિયાર છોકરાઓ હોય ને તો એ બી અબકડ એવા વિભાગો પાડવામાં આવતા, એ પછી ABCD એવા ક્લાસને એવા વિભાજન કરવામાં આવતા. તો એમાં કેવું હોય કે ભાઈ હું જયારે ભણતી ને ત્યારે તો એવું હતું, મને ખબર છે, અત્યારની શું પોલિસી છે પણ મને ખબર નથી, પણ હોશિયાર છોકરાઓને હંમેશા એમાં રાખવામાં આવે. પછી જે બધા જે ઠોઠ નિશાળિયા ને બધા હોય ને એને ડીમાં રાખવાના આવે. તો આ જે છે ને એ બધા ધોરણો છે. તો જેમ જેમ આપણે ધોરણો પાસ કરીને ઉપર ઉપર જતા જઈએ એમ એમ સુખો વધતા જાય. અને બ્રહ્મલોક જે છે એ સત્યલોક કહેવાય છે. આ ભૌતિક જગતનું લોક સૌથી ઉચ્ચ લોક બ્રહ્મલોક છે. બ્રહ્મલોકને સત્યલોક પણ કહેવાય છે. તો આ અહીંયા જે છે એ જો આ ભૌતિક બ્રહ્માંડના આવરણો છે, અર્થ, વોટર, પછી ફાયર, એર, ઇથર, ફોલ્સ ઇગો, અને આ મહત તત્વ. એટલે આ જે આખું ભૌતિક બ્રહ્માંડ જે છે, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો.
તો તમને બધાને સમજવામાં થોડુંક સારું પડશે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. તો આપણે હવે થોડા ઉપર જઈએ અને પછી પાછા નીચે આવીશું. ઓકે. તો આ જે છે ભગવાનનું ઘર છે, ગોલોકધામ. આ ગોલોકધામમાં ભગવાન રાધાજી સાથે બિરાજમાન હોય છે કેઝ્યુઅલ રૂપમાં. અહીંયા માધુર્ય ભાવમાં બધા સેવા કરે છે. રાધાજી જે છે માધુર્ય ભાવમાં સેવા કરે છે. એ પછી અહીંયા જો બધી રાધાજીની સખીઓના નામ આપેલા છે. થોડુંક હું ક્લોઝ કરું છું. તો એમાં જો અહીંયા લલિતા, વિશાખા, પછી સુચિત્રા, પછી ઇન્દુલેખા, ચંપાકલી, આ બધી રાધાજીની સખીઓ છે. પછી આપણા જે ઇસ્કોનના રૂપ ગોસ્વામી જે છે એ અહીંયા રૂપ ગોસ્વામી પણ એકવાર એક અવતારમાં રાધાજીની સાથે રૂપ મંજરી તરીકે પણ અવતાર લીધેલો છે. તો આ અહીંયા જે છે ભગવાન જે છે એ એમના ઘરમાં જેને કહેવાય ને કે ત્યાં ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું જ નથી. યશોદા, નંદ બાવા છે, પછી ગોપીઓ છે, ગોપ બાળકો છે. તો એ બધા કેવું આમ કેઝ્યુઅલ આપણે સવારે ઉઠીએ, ભગવાન સાથેનો સહવાસ, ભગવાન સાથે ગોપ બાળકો રમે, નંદ બાવા ને યશોદામાં ને બધા કે આ મારો કનૈયો, એને તો આ ભાવે, પેલું ભાવે. અને કનૈયાને કે ભાઈ બહુ ગભરાય, વાંદરો આવે તોય, માકડું આવે તોય ગભરાઈ જાય. એટલે એવી રીતે જે ભગવાન જે છે એ આવી રીતે રહે છે. ગોપીઓ છે તો કે ભાઈ મારા પ્રાણનાથ છે. અને આ રીતે ગોપ બાળકો તો ભગવાનની સાથે ત્યાં ભગવાન ગાયો પણ ચરાવે, ગોપ બાળકોની સાથે લીલા પણ કરે. કેટલું બધું જેને કહેવાય ને કે આનંદ કરે ભગવાન. તો એમનો જે પહેલો વિસ્તાર જે છે ભગવાન પૂર્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, પણ ભગવાન વિસ્તાર કરે છે એમના. અને એમનો પહેલો વિસ્તાર જે છે એ સંકર્ષણ વિસ્તાર છે. સંકર્ષણ એટલે કે બલરામ. તો સૌથી પહેલા બલરામનો વિસ્તાર થયેલો છે. અને બલરામમાંથી પછી જેને કહેવાય ને કે અલગ અલગ વિસ્તારો ભગવાનના થયેલા છે. તો જે પહેલા 4 વિસ્તારો થયેલા છે એ સંકર્ષણમાંથી પાછા અનિરુદ્ધ, વાસુદેવ, પ્રદ્યુમ્ન અને એક મિનિટ જો અહીંયા બધું દેખાશે તમને. આ 4 જે છે ને એ વિસ્તારો છે. તો બલરામમાંથી પાછા 4 વિસ્તારો થયેલા છે: સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ. તો આ 4 વિસ્તારોમાંથી એ પછી ધીરે ધીરે બધા વિસ્તારો થયા છે. આપણે આગળ આખું કોષ્ટક જોઈશું. અહીંયા છે અહીંયા આ બધા ભગવાનના જે વિસ્તારો થયા એનું આખું કોષ્ટક આપેલું છે. તો એ પછી ધીરે ધીરે કહેવાય ને કે અલગ અલગ વિસ્તારો ભગવાને કર્યા છે. નારદ મુનિ બધા અલગ અલગ વિસ્તારો છે. ભગવાનના ગુણાવતારો છે, પછી લીલા અવતારો, યુગા અવતારો, મન્વંતરો, પછી ભગવાનના એટલે આ રીતે બધા જે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ છે એ ભગવાનના ગુણાવતારો. એ પછી નીચે આવીએ તો આ વૈકુંઠ છે, ઓફિસ ભગવાનની. તો આ ભગવાન અહીંયા ઓફિસમાં બધું કહેવાય ને કે આ બધી બ્રહ્માંડોની ને ગ્રહોની ને બધી ચર્ચા વિચારણા. અને આ વૈકુંઠમાં બધા ચતુર્ભુજ રૂપે ભગવાન રહેતા હોય છે. અને લક્ષ્મીજી સાથે બિરાજમાન હોય છે વૈકુંઠમાં ભગવાન. હવે એ પછી આપણે અહીંયાથી જોઈએ તો જો અહીંયા આ બાજુ મથુરા છે. અહીંયા મથુરા નગરી પણ છે. પછી જગન્નાથપુરી, દ્વારકા, પછી અહીંયા છે જુઓ અયોધ્યા. તો આપણા જે અહીંયા ભૌતિક જગતના જે પણ બધા ધામ જે છે આવેલા, મથુરા, વૃંદાવન, દ્વારિકા, એ બધા આધ્યાત્મિક જગતમાં પણ છે. એકચ્યુઅલી એવું છે કે આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે આ ભૌતિક જગત, પડછાયો છે આધ્યાત્મિક જગતનો. એ આપણે 15મા અધ્યાયમાં સમજીશું ખૂબ સરસ રીતે. તો આ ત્યાં પણ આવેલા છે, આધ્યાત્મિક જગતમાં પણ આ આવેલા છે બધા. વૃંદાવન ધામ, અયોધ્યા જે છે એ આ ભગવાન રામ અહીંયા બિરાજમાન હોય છે. ભગવાનનો વિસ્તાર જ છે. પરંતુ અયોધ્યામાં એવું છે કે ભગવાને કીધું કે ચલ હનુમાનજીને કે હું વૈકુંઠમાં તને મારું નારાયણ રૂપ બતાવું. પણ હનુમાનજીએ ના પાડી કે નહીં, મારે તો તમારી રામ તરીકે જ સેવા કરવી છે. એટલા માટે હનુમાનજી માટે જેને કહેવાય ને કે અયોધ્યા આખું ઊભું કરવામાં આવેલું છે. તો હનુમાનજી માટે આ અયોધ્યા છે. એ પછી નીચે આવીએ તો ધીરે ધીરે આ બધા વિસ્તારો છે.
અને આ જે દેખાય છે, આ જે મારું અત્યારે આ દેખાય છે કર્સર, એ આખી જેને કહેવાય ને કે બોર્ડર છે, આ વ્હાઈટ બોર્ડર છે. એટલે આ જે વ્હાઈટ દેખાઈ રહ્યું છે એ બ્રહ્મ જ્યોતિ છે ભગવાનની. ભગવાન હંમેશા બ્રહ્મ જ્યોતિથી ઢંકાયેલા રહે છે. આપણે વાત થઈ હતી ને, યોગ માયા આવૃત રહે છે, અંતરંગ શક્તિથી આવૃત રહે છે ભગવાન. આ બ્રહ્મ જ્યોતિથી આવૃત રહે છે. હવે જે યોગ કરી અને ધ્યાન યોગ કરીને આપણે જે બધા કોન્સેપ્ટ છે અત્યારે કે બ્રહ્મમાં ભળી જવાનું, પ્રકાશમાં, એનર્જીમાં ભળી જવાનું, પણ એ જે લોકો હોય છે એ બ્રહ્મમાં ભળીને આ બ્રહ્મ જ્યોતિમાં વિલીન થઈ જાય છે. પરંતુ આ પડદો વિંધીને પણ આગળ આ વૈકુંઠમાં જઈ શકાય છે, અને વૈકુંઠમાં જઈ અને પછી આપણે આ ભગવાનના ધામ સુધી પણ પહોંચી શકીએ છીએ, અને ભગવાનના ધામમાં પહોંચી અને ભગવાન સાથેનો આપણે સહવાસ મેળવી શકીએ છીએ, ભગવાનની સેવા કરી શકીએ છીએ. એટલે આ જે બ્રહ્મ જ્યોતિનું જે ધ્યાન કરે છે, બ્રહ્મમાં ભળી જવાનું, પ્રકાશનું, એનર્જીનું, તો એ ત્યાં જ અટકી જાય છે. એ ભગવાન સાથેનો સહવાસ અને ભગવાનની જે ભક્તિમય સેવા કરવાનો જે મોકો હોય છે ને, એ ચૂકી જાય છે એ લોકો. એટલે આપણે આ સમજવાનું છે કે આપણે તો આ રીતે આપણે જો પહોંચવું હોય તો આપણે એક અહીંયાથી આ ભૂર લોકમાંથી આ કડી છે. આ કઈ કડી છે તમને હું જો અહીંયાથી આ કડી દ્વારા આપણે ભગવાન સુધી પહોંચવાનું છે. જો આ આખી લાઈન દેખાય છે, અહીંયાથી અહીંયા જાય છે, વૈકુંઠમાં જાય છે. પછી આ વૈકુંઠમાંથી પાછી, આ વૈકુંઠમાંથી મારો કર્સર ફરી રહ્યો છે, વૈકુંઠમાંથી જઈ અને પાછી આ ગોલોક ધામમાં જઈ રહી છે. તો આ કઈ કડી છે? હરે કૃષ્ણ. આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. યસ, જપ યજ્ઞ કરવાનો છે. તો આ કડી કઈ છે? અહીંયા દેખાઈ રહી છે, જુઓ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હા, તો આ કડી છે એ આ છે. આના દ્વારા આપણે પહોંચવાનું છે. આપણે ચારે યુગના બધા યજ્ઞો કયા કયા હતા એ આપણે જોયેલું હતું. તો હવે પાછા આપણે નીચે આવીએ, આ બ્રહ્માંડમાં આવીએ. તો આ ભૌતિક જગતમાંથી આપણે આવી રીતે જવાનું છે ઉપર. તો એ ભગવાનનું જે ઘર જે છે એ આપણું સાચું સરનામું છે. તો આજે આપણે કેમ આ ભૌતિક જગત બનાવવામાં આવ્યું છે અને આ ભૌતિક જગતમાં આપણે કેમ છીએ એ આપણે આજના અધ્યાયના છેલ્લા શ્લોકમાં સમજીશું કે આપણે કેમ અહીંયા છીએ. તો આજે જે ભગવાનનો વિસ્તાર છે એ મહાવિષ્ણુ કહેવાય છે. આ મહાવિષ્ણુ છે એ ભગવાન તો છે ને, ભગવાન જે એમના વિસ્તાર કરે છે ને તે છતાં પણ ભગવાન તો પોતે એના એ જ રહે છે. એટલે મૂળ જે મૂળભૂત વ્યક્તિ રૂપ જે છે એ ભગવાનનું ત્યાં ગોલોક ધામમાં બિરાજમાન હોય છે, પણ ભગવાન પોતાના વિસ્તાર થકી આ બધું સંભાળી રહ્યા છે. આ બધા બ્રહ્માંડોને ભગવાન સંભાળી રહ્યા છે. તો કેવી રીતે સંભાળી રહ્યા છે? તો આ મહાવિષ્ણુ જે છે એ ભગવાનનો જ વિસ્તાર છે, અને એ 3 વિસ્તારો કરે છે ભગવાન. મહાવિષ્ણુ એટલે કે આ કારણોદક્ષાય વિષ્ણુ. તો કારણોદક્ષાય વિષ્ણુ જે છે એ ભગવાન શ્વાસ છોડે છે ત્યારે એમના આ રંધ્રો, જે ચામડીના જે રંધ્રો હોય ને, એમાંથી, એ રંધ્રોમાંથી અનેક બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, જો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. એવી રીતે જ આ બ્રહ્માંડ ઉત્પન્ન થઈને આપણે જે આ બ્લેક આખો જે ગોળાકાર બધું જોઈ રહ્યા છીએ એ આખું ભૌતિક બ્રહ્માંડ છે. અને એ બ્રહ્માંડમાં આપણા અલગ અલગ નક્ષત્રો, અલગ અલગ ગ્રહો ને બધું આવેલું છે. તો આ જે છે બ્રહ્માંડો છે અલગ અલગ, અને અનેક બ્રહ્માંડોમાં પોતે પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે. આપણે આ જોયું ને, અત્યારે આ ભૌતિક બ્રહ્માંડમાં પણ ભગવાન જે છે આ ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે પ્રવેશ કરે છે અને એને ધારણ કરે છે. અને ધારણ કરી અને પોતાની નાભીમાંથી પછી આ બધા લોક ને ઉત્પન્ન કરે છે. અને આ જે અલગ અલગ બ્રહ્માંડમાં અલગ અલગ બ્રહ્માજીઓ હોય છે. કોઈ અલગ અલગ બ્રહ્માંડમાં, કોઈ બ્રહ્માંડમાં 4 મુખવાળા બ્રહ્મા હોય છે, કોઈમાં 8 મુખવાળા, કોઈમાં જેને કહેવાય ને કે 10 મુખવાળા, પછી કોઈમાં 1000 મુખવાળા પણ બ્રહ્માજીઓ હોય છે. આ બધું જો આપણી વિચાર શક્તિની બહારની વસ્તુ છે, પણ આ બધું શાસ્ત્રોમાં રેફરન્સ આપેલો છે. એ પછી ભગવાન જે છે, સૌથી પ્રથમ પહેલા જે ભગવાન જે છે એ આ મહાવિષ્ણુ
પોતે શ્વાસ છોડે છે એટલે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને પછી બીજો વિસ્તાર જે ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે એ પોતે બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે, અને પછી એ બ્રહ્માંડને ધારણ કરે છે અને એમાં વૈવિધ્યોને ઉત્પન્ન કરે છે ગર્ભોદકશાહી વિષ્ણુ. અને એ પછી આ ક્ષીરોદકશાહી વિષ્ણુ આપણે અહીંયા જોયું, આ ક્ષીરોદકશાહી વિષ્ણુ જે છે એ અણુ અણુ અને પરમાણુમાં પોતે પાછો પ્રવેશ કરે છે. કેટલું બધું આપણે વિચાર શક્તિની બહારની, કેપેબિલિટીની બહારની વસ્તુ છે ને આ બધું. તો ભગવાન જો કેવા છે, ભગવાન એમના વિસ્તારો કરે છે, તે છતાં પણ ભગવાન પોતે એના એ જ રહે છે. શ્લોક છે એના માટેનો, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. તો આ શ્લોક જે છે એના માટેનો છે કે ભગવાન પૂર્ણ છે, પણ વિસ્તારો રૂપી આ બધું ચલાવી રહ્યા છે. અંશ રૂપી ભગવાનનો આ શ્વાસ વિસ્તાર જે છે મહાવિષ્ણુ, એમના થકી આ બધા બ્રહ્માંડો ધારણ કરી રહ્યા છે. આપણને એમ થાય કે ભાઈ આ બધા અલગ અલગ ગ્રહો ને બધું, આ પૃથ્વી ને બધું, સૂર્ય ને બધું કેવી રીતે આકાશમાં તરતા રહે છે, બધા ગ્રહો ને કેવી રીતે બ્રહ્માંડ, આપણને એમ થાય કે આ બા ચાન્સ ચાલી રહ્યું છે બધું. નહીં, આ બધું ભગવાનની શક્તિથી ચાલી રહ્યું છે. ભગવાન એની અંદર પ્રવેશે છે અને ધારણ કરે છે. તો આ આપણે જોવાનું છે. એ પછી આપણે આવીએ તો હવે આ જે ભગવાન જે છે એ આ રીતે બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે, અલગ અલગ બ્રહ્માંડમાં અલગ અલગ બ્રહ્માઓને ઉત્પન્ન કરે છે. હવે આ જે શ્વાસ જ્યારે છોડે છે અને શ્વાસ પાછો લે છે ભગવાન અંદર, ત્યારે આ બધા ભૌતિક બ્રહ્માંડો જે છે એ વિલય પામે છે, ભગવાનની અંદર પાછા સમાઈ જાય છે. તો એને પ્રલય કહેવામાં આવે છે. તો એ પ્રલયની અવધિ જે છે એ ખૂબ મોટી લાંબી અવધિ છે. આપણે કાલે ટાઈમલાઈન જોયેલી, એક મિની પ્રલય હોય છે, એક મહાપ્રલય હોય છે. તો ભગવાન જ્યારે શ્વાસ છોડે છે અને શ્વાસ અંદર લે છે એને મહાપ્રલય કહેવાય. અને એક બ્રહ્માજીનો દિવસ શરૂ થાય અને બ્રહ્માજીનો ની રાત પડે ત્યારે પણ પ્રલય થાય છે. તો આ બધું આપણે લેવલ 2 માં પણ પાછું ડિટેલમાં સમજાવવામાં આવે છે. અત્યારે આપણે ટાઈમના અનુભવ, ટાઈમના હિસાબથી આપણે થોડુંક એ રીતે સમજીશું. પણ હવે આ જે આવે છે કે ભગવાન કેવી રીતે આ જીવો, જીવાત્માઓને, આ 84 લાખ યોનિઓને ઉત્પન્ન કરે છે. તો ભગવાન જે છે એ આ રમાદેવી છે. એ ભગવાન પોતાની દ્રષ્ટિપાત દ્વારા રમાદેવીને ગર્ભાધાન કરે છે, એટલે કે પ્રકૃતિને, અને પ્રકૃતિને ઉત્પન્ન કરી અને પછી આ ભૌતિક બ્રહ્માંડમાં જીવો ઉત્પન્ન થાય છે. તો ભગવાન પ્રકૃતિ જે છે આપણને શરીર આપે છે, અને જીવ આત્મા એ ભગવાન પોતે આપે છે. અહમ બીજઃ પ્રદ પિતા, એ ભગવાને આપણને કહેલું છે. તો આત્મા આપનાર પિતા છે આપણા. તો આપણે ભગવાનના સંતાનો છીએ. એ પછી જો અહીંયા આ માયાદેવી, તો આ દુર્ગા જે છે એ માયાદેવી છે, અને આ ભૌતિક બ્રહ્માંડનું સંચાલન કરે છે. તો જ્યારે ભગવાન અહીંયા પૃથ્વી ધરાતલ ઉપર પ્રગટ થયા, ત્યારે ભગવાને એક શક્તિને ઉત્પન્ન કરી વૃંદાવનમાં, અને એમને આજ્ઞા કરી કે તમે યશોદાની દીકરી તરીકે તમારે અવતાર લેવાનો છે. અને એ અવતાર એ આ દુર્ગા માતાએ લીધો યશોદા માતાની દીકરી તરીકે. એટલે ભગવાનની જ શક્તિ છે, અને ભગવાનની શક્તિ એટલે યશોદા માતાની દીકરી તરીકે એમને અવતાર લીધો. અને એ અવતાર લઈ અને પછી જે અદલા બદલી કરવામાં આવી હતી બાળકોની, એ આપણને કથા ખબર છે. એ પછી જેને જ્યારે કંસ મારવા જાય છે આ દીકરીને, ત્યારે એ દીકરી જે છે, શક્તિ જે છે એ આકાશમાં વિલીન થઈ જાય છે. તો આ જે છે આપણા દુર્ગા માતા છે, એ ભગવાન આપણા ભૌતિક જગતના અધિષ્ઠાતા દેવી છે. દુર્ગ એટલે કિલ્લો. તો આપણે આવા કિલ્લામાં રહીએ છીએ. આ જે છે દુર્ગ એટલે કિલ્લો, એટલે આપણે આ ભૌતિક બ્રહ્માંડમાં રહી રહ્યા છીએ અત્યારે, અને એ કિલ્લો છે. અને આ કિલ્લાને બહાર નીકળી, કિલ્લાને વીંધી અને આપણે ઉપર જવાનું છે. તો આ રીતે આખી ખૂબ સરસ. અહીંયા જો, અહીંયા શિવલોક છે, આ શિવલોક અહીંયા છે, પછી દેવી લોક પણ છે. એ પછી આ ઉપર જઈએ ને તો આ સદાશિવ લોક છે. તો એકચ્યુઅલી જે શિવજી જે છે એ વિષ્ણુ અને શિવનો અવતાર છે, એ સદાશિવ છે, અને પછી એ સદાશિવમાંથી શિવજી ઉત્પન્ન થયેલા છે. તો આ રીતે બધી આખી ભાગવતમમાં કથા છે. તો આપણે અહીંયા જોઈએ ને તો આ બધું કેવી રીતે, આ બધું
શાસ્ત્રોના રેફરન્સ દ્વારા આ બધું લેવામાં આવ્યું છે. તો અહીંયા શાસ્ત્રોમાં રેફરન્સ પણ આપેલા છે આ બધા અહીંયાથી. જો આ બ્રહ્મ સંહિતા ગ્રંથ છે એમાં એનો 5મો અધ્યાય 43મો શ્લોકમાં સ્વયં બ્રહ્માજીએ આ બધું વર્ણન કરેલું છે. બ્રહ્મ સંહિતા કરીને જે ગ્રંથ છે એ બ્રહ્માજીએ લખેલો છે અને બ્રહ્માજીએ આ ગોલોક ધામ અને બધાનું વર્ણન કરેલું છે આ રીતે ભગવાનની નો મહિમાનો. તો આ રીતે બધો આ જે શાસ્ત્રો અને પુરાણોનો જે બધો સાર જે છે અહીંયા આવે એટલે એનામાં એ થઈ અને પછી આ બધા ભક્તોએ રેડી કરેલો છે આ રીતે ચાર્ટ. ખૂબ જેને કહેવાય ને કે જ્ઞાની ભક્તોએ આ બધું રેડી કરેલું છે. તો આ બધું જે છે આ એ પછી અહીંયા પણ જો અહીંયા આપણને વિષ્ણુ લોકને આ સ્પિરિચ્યુઅલ અબોર્ડ પછી પદ્મ પુરાણનો પણ રેફરન્સ લેવામાં આવ્યો છે. તો આ બધું બ્રહ્મ સંહિતાના આ બધા શ્લોક નંબર પણ અહીંયા આપવામાં આવ્યા છે. આ ગોલોક ચાર્ટ જે છે એ આપણે ગ્રુપમાં શેર કરવામાં આવશે તો તમે લોકો ધ્યાનથી બધો અભ્યાસ કરજો. એ પછી આવે છે કે બ્રહ્માજીએ ભગવાન જે છે એમના વિસ્તારો જે છે આ રીતે વિસ્તારો થયેલા છે. આ સ્વયં કૃષ્ણ ભગવાન જે છે એ સ્વયં ભગવાન છે. પછી એમાંથી પહેલા શંકરષણ બલરામ પ્રગટ થયેલા છે અને શરૂઆતનો જે પહેલો વિસ્તાર ભગવાને કર્યો એ રાસલીલા જ્યારે કરી ભગવાને અને ગોપીઓની સાથે જે વિસ્તાર કર્યા ભગવાને એમના પોતાના અલગ અલગ ગોપી સાથે અલગ અલગ પોતે વિસ્તારમાં આવ્યા અને અલગ અલગ ગોપી સાથે અલગ અલગ રાસ રમ્યા. એ વિસ્તાર એ પહેલો વિસ્તાર છે. પછી બલરામ એ પછી ધીરે ધીરે આ બધા અલગ અલગ વિસ્તારો છે. તો જો અહીંયા વાસુદેવ શંકર્ષણ પ્રદ્યુમન અને અનિરુદ્ધ એ બલરામમાંથી થયેલા વિસ્તારો છે 4 વિસ્તારો. પછી આવે છે કે આ જે આપણે જોયું અત્યારે કારણો દક્ષાઈ આ જે પાછા વાસુદેવમાંથી આ બીજા 3 કેશવ પછી નારાયણ માધવ પછી ગોવિંદ વિષ્ણુ પછી મધુસૂદન એટલે આ રીતે પછી આ જો વસુદેવ શંકર્ષણ પ્રદ્યુમન અને અનિરુદ્ધ માંથી આ બધા વિસ્તારો થયેલા છે. એ પછી નારાયણમાંથી આપણે આ મહાવિષ્ણુમાંથી આ જે પુરુષ અવતારો કહેવાય છે આપણે જે જોઈએ ને 3 મહાવિષ્ણુમાંથી કારણોદક્ષાય વિષ્ણુ ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો એ આ 3 વિસ્તારો છે. પાછા એમાંથી પણ વિસ્તાર થયેલા છે આ જે 4. તો આ ભગવાનના લીલા અવતારો ગુણાવતારો પછી યુગાવતારો મન્વંત અવતારો પછી સત્યાવેશ અવતારો. સત્યાવેશ અવતારોમાં જે વ્યાસદેવજી જે છે એ સત્યાવેશ અવતાર છે. નારદ મુનિ પણ સત્યાવેશ અવતાર છે. તો આ રીતે બધા વિસ્તારો થયેલા છે. જો અહીંયા પણ બધા ઘણા બધા વિસ્તારો આપણને જોવા મળશે. નારદ પછી વરા મત્સ્ય આ બધા જે અવતારો થયા એ લીલા અવતારો આપણે કાલે જોયા હતા. દશાવતારો જે હતા એ બધા પણ ભગવાનના અસંખ્ય વિસ્તારો છે. આ તો ખાલી આ બધું તો વર્ણન આપેલું છે પણ અત્યારે પણ ભગવાન અનેક બ્રહ્માંડોમાં લીલા કરી રહ્યા છે અને અનેક બધે જગ્યાએ અલગ અલગ લીલા ચાલતી હશે ભગવાનની. જેને કહેવાય ને કે આ રીતે. એ પછી આ ઉપર આવે છે કે આપણે બધું જે સુમેરુ પર્વત પણ તમે સાંભળ્યો હશે. તો આ બધું સુમેરી પર્વતનું આખું વર્ણન છે આપણે L2 માં બધું ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે. અને એ પછી આ જે કુર્મ અવતાર લીધો હતો અને ત્યારે જે ભગવાને પૃથ્વીને ધારણ કરેલી એનું આ બધું છે. તો આપણે હવે તો આ રીતે આપણું જે સાચું સરનામું જે છે આ ગોલોક ધામ છે. આપણે અહીંયા પહોંચવાનું છે અને આજે આપણે જોઈશું કે ભગવાને આપણે કેમ આ ભૌતિક જગત બનાવવામાં આવ્યું અને આપણે કેમ અહીંયા છીએ એ આપણે આજે જાણીશું. તો આજે 5મો અધ્યાય આપણે શરૂઆત કરીએ. ખૂબ સરસ અધ્યાય છે કર્મયોગ. તો અધ્યાયનું નામ છે કર્મયોગ કૃષ્ણ ભાવના મૃત કર્મ. તો અર્જુનજીએ સંન્યાસ કે કર્મ લેવો કે મારે ભિક્ષા માંગીને ખાઈ લેવું. અને ત્યારે ભગવાને સમજાવ્યું હતું કે ભાઈ તું ભિક્ષા માંગીને ખાઈ લઈશ પણ તારે ભિક્ષા માંગવાનું પણ કર્મ તો કરવું જ પડશે ને. અને ત્યાં તું તો ક્ષત્રિય છે એટલે ક્ષત્રિય તરીકે હરે કૃષ્ણ મીત પ્રભુ કે મીત માતાજી કોઈ છે પ્લીઝ જરા મ્યુટ કરજો. ઓકે. એ પછી એટલે એ જે મૂંઝાણા છે અર્જુનજી એટલે પૂછે છે કે ભાઈ એટલે ભગવાન પણ સમજાવશે કે કર્મયોગ કરતા સંન્યાસ
કર્મયોગ સંન્યાસ કરતા કેટલો સરળ છે અને બેસ્ટ છે એ આજના અધ્યાયમાં ભગવાન સમજાવશે. નિષ્કામ કર્મ માટે પણ સમજાવશે અને સર્વોચ્ચ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને મુક્તિ કેવી રીતે મેળવવી એ પણ આજના અધ્યાયમાં સમજાવશે. તો આપણે કર્મના પ્રકારો જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. કયા કયા હતા કર્મના પ્રકારો? હરે કૃષ્ણ. અકર્મ, વિકર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ, અકર્મ, અકર્મ. યસ, બરાબર છે. ઓકે, તો આપણે ખૂબ સરસ રીતે જાણ્યું હતું. વિકર્મ એટલે કે આપણે શાસ્ત્રોના નિયમોનો ભંગ કરીને આપણે જે પણ કર્મો કરીએ છીએ તો એ વિકર્મ કહેવાય, એટલે કે ખરાબ કર્મો. એ પછી આવે છે કે કર્મ. તો આપણે જે રોજિંદા કર્મો કરીએ છીએ આપણા જીવનનો નિર્વાહ કરવા માટે કે શરીરનો નિર્વાહ કરવા માટે આપણે કર્મ કરીએ છીએ તો એને કર્મ કહેવાય. પણ ભક્તિમાં આપણે જ્યારે ભગવાનના કર્મ કરતા થઈએ અને ભક્તિમય કર્મ કરીએ ત્યારે એ ભક્તિ કર્મ યોગ થયો કહેવાય. યોગ એટલે શું? હરે કૃષ્ણ. આપણે કાલે જોયું હતું. ભગવાનને પામવું એટલે યોગ. યસ, બરાબર છે. બીજા કોઈને કઈ કેવું છે? આપણે કાલે ખૂબ સરસ રીતે સમજ્યા હતા. યોગ એટલે શું? યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો આપણે આજે જોયું, ગોલોક ચાર્ટ જોયો કે આપણે કેવી રીતે પહોંચવાનું છે, ને ભગવદ્ ગીતાનું જ્ઞાન જ એના માટે ભગવાને આપેલું છે આખા 18 અધ્યાય કે મારી પાસે તમે કેવી રીતે પહોંચી શકશો. તો એના માટે ભગવાને આ જ્ઞાન આપેલું છે. આપણે કાલે જોયું ને કે ભગવાને સૂર્યદેવને પણ આપેલું હતું, વિવસ્વાનને એટલે પછી માનવોના પિતા મનુને આપ્યું, એ પછી ઈશ્વાકુને આપ્યું. કેટલું બધું જ્ઞાન આપ્યું આપણને કાલે. અને આપણે રાજર્ષિઓને જ્ઞાન કેમ આપવામાં આવેલું હતું કે ભાઈ રાજર્ષિઓ આવી રીતે ગ્રહોની જે અલગ અલગ અધિષ્ઠાતા હોય એ ગ્રહોની અલગ અલગ પોપ્યુલેશન પણ છે. આપણને એમ થાય કે ભાઈ આપણી પૃથ્વી ગ્રહમાં 700 કરોડની વસ્તી એટલે આપણને તો અધધ લાગે. એટલે આપણે એવું નહીં વિચારવાનું કે બીજા ગ્રહોમાં કોઈ પોપ્યુલેશન છે જ નહીં. બીજા ગ્રહોમાં પણ બધી અલગ અલગ જીવો છે, બધા અલગ અલગ. પણ એ પોતપોતાના કર્મો અનુસાર જેને કહેવાય ને કે ઉચ્ચ ગતિ કરતા જાય અને પછી ત્યાંથી ભગવાનને આગળ પહોંચતા જાય. ભગવાને ગઈકાલે પણ કીધું હતું કે આ જ્ઞાન લઈ અને અનેક મહાત્માઓ અને જે છે એ પહોંચ્યા છે મારી પાસે. ગઈકાલે આપણે એ શ્લોક પણ જોયો હતો કે આ જ્ઞાન લઈને બધા અનેક લોકો મારી પાસે આવેલા છે. તો આજનો અધ્યાય જે છે આપણે જોઈએ. પહેલો શ્લોક, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું. હરે કૃષ્ણ. વિજય સાંગર પ્રભુ, પ્લીઝ મ્યુટ રાખજો, માઇક ને મ્યુટ કરજો. ઓકે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો હવે આપ કૃપા કરીને મને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? જો અહીંયા યચ્છ્રેય શબ્દ આવ્યો. શ્રેય અને પ્રેય પણ આપણે જોયું હતું. ચલો, કોણ કહેશે શ્રેય અને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ. શ્રેય અહીંયા છે, આપણને અહીંયા શબ્દ પણ આપેલો છે. જો કલ્યાણકારી આપણે ચર્ચા થઈ હતી. શ્રેય એટલે લોંગ ટર્મ અને યસ, પ્રેય એટલે શોર્ટ ટર્મ. તો અર્જુનજી કહે છે ભગવાનને કે તમે મારા માટે કલ્યાણકારી હોય ને એવું મને કહો, મને એક જ વસ્તુ કહો કે ભાઈ મારે શું કરવાનું છે. મૂંઝવણમાં છે ને. ભગવાને કહ્યું, ભગવાન તો સ્પષ્ટ શબ્દોમાં સમજાવે છે પણ પોતે મૂંઝવણમાં છે એટલે બધું એમને દ્વિઅર્થી લાગી રહ્યું છે. એમને સમજાતું જ નથી કે મારે શું કરવું. હવે અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે કર્મનો ત્યાગ કરવા, પહેલા મને તમે કર્મનો ત્યાગ કરવા કહ્યું અને ભક્તિપૂર્વક કર્મ કરવાનો હવે આદેશ આપો છો. પણ ભગવાને કર્મનો ત્યાગ કરવા કહ્યું એટલે કે કયા કર્મનો ત્યાગ કરવા માટે કહ્યું? કે જે અર્જુનજીના ન લડવાના આપણે કારણો જોયા હતા. 5 કારણો હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. પહેલા અધ્યાયમાં ન લડવાના કારણો હતા. ચલો બધા અનમ્યુટ કરીને ફટાફટ બોલો. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, યસ, કૌટુંબિક પરંપરા, કોઈ આનંદમાં નથી, પાપ, કૌટુંબિક અને અનિશ્ચિતતા. અનિશ્ચિતતા, બરાબર છે. તો આ જે આનંદ નથી, પછી કૌટુંબિક પરંપરાઓ, બધું એ બરાબર. એમને વિદ્વતા ભરી વાતો કરેલી હતી. પણ ભગવાને શું કીધું તું? એમને એનો જવાબ પણ ભગવાને આપ્યો કે ભાઈ આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ. એટલે શરીર માટેની આ ઈચ્છાઓ તું વ્યક્ત કરી રહ્યો છે. કે ભગવાને કહ્યું તું કે આ બધી આનંદ નથી તું કહી રહ્યો છે, પણ આ તારી ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ છે.
કે ભાઈ હું કોની સાથે આનંદ કરીશ, પણ આપણે તો બધા આત્માઓ છીએ, આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. તો આપણા અનેક જન્મો થઈ ચુક્યા છે, પણ એ તને યાદ નથી, મને યાદ છે. ભગવાન ત્રિકાળ જ્ઞાની છે, એટલે ભગવાનને તો બધું જ યાદ હોય. અને ભગવાન હંમેશા આપણું પણ છે ને અકાઉન્ટ બધું જમા થતું હોય, આપણું જમા ઉધાર બધું થતું હોય, આપણું પણ બેલેન્સ ને બધું ભગવાન પાસે હોય, કેમ કે પરમાત્મા રૂપે હૃદયમાં રહેલા છે, આપણી સાથે હંમેશા હોય છે ભગવાન. એટલે આપણી ઈચ્છાઓને આપણા વિચારોને ભગવાન જાણતા હોય છે. તો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે એ કર્મનો મેં ત્યાગ કરવા કહ્યું, પણ મેં તને એ કહ્યું કે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. એટલે હવે ભગવાન છે ને બીજા શ્લોકમાં જવાબ આપશે, કે ભગવાન સમજાવશે કે શું શ્રેષ્ઠ છે તારા માટે. તો આ અર્જુનજીને કેમ મૂંઝવણમાં મુકાયા આ રીતે, કે ભાઈ ભગવાન હજી પણ મૂંઝવણમાં જ છે અર્જુનજી. એટલે બીજા અધ્યાયમાં 11 થી 30 શ્લોકમાં ભગવાને સમજાવેલું ને આત્માનું જ્ઞાન આપેલું, ત્યારે ભગવાને કહ્યું કે ભાઈ આપણે તો શરીર નથી, આપણે આત્મા છીએ. એ પછી 31 થી 37 શ્લોકમાં બીજા અધ્યાયમાં ભગવાને કીધું તું કે તું તારા સ્વધર્મનું પાલન કર, તું ક્ષત્રિય છે, તું આજે ભિક્ષા માંગીને ખાઈ લેવાની વાત કરે છે, પણ તું જે ત્યાં સપોઝ તારે કઈ એવું કોઈ પ્રોબ્લેમ થશે કે કઈ હશે, તો તું ધનુષ લઈને તરત જ ઉભો થઈ જઈશ. કે કોઈ તારી પાસે આવશે કે મને આ પ્રોબ્લેમ થયો છે, તો તું તરત ધનુષ્ય બાણ લઈ અને તારી જેને કહેવાય ને કે એ તારો જે સ્વભાવ જે છે એ ત્યાં તારો પીછો નહીં છોડે, અને તું તરત જ ધનુષ્ય બાણ લઈ અને ઉપડી જઈશ એની સહાય કરવા માટે. તો આ રીતે ભગવાને કીધું તું કે તું અહીંયા જ તારી ફરજને બજાવ ને, તું ભિક્ષા માંગીને કેમ ખાવાનું વિચાર કરે છે. તો આ જ્ઞાન આપેલું ભગવાને કે ભાઈ આપણે આપણી નિયત વૃત્તિમાં રહી અને આપણે તારો ધર્મ જે છે ક્ષત્રિય ધર્મ નિભાવવાનો છે. તો એટલા માટે ભગવાને કીધું તું કે તું અહીંયા તારી યુદ્ધ કરવાની ફરજ બજાવ, એ ભગવાને સમજાવેલું હતું. પછી 42 થી 45 શ્લોકમાં ભગવાને કહ્યું તું કે ભાઈ તું આ જે બધી તારી ઈચ્છાઓને અને સ્વાર્થને લઈને તું આ કર્મ કરે છે, યુદ્ધ કરવા માટે તું કહી રહ્યો છે ને તારા ન લડવાના કારણો આપ્યા, તો એ સકામ કર્મ થયા. અર્જુનજી કે છે કામ એટલે ઈચ્છાઓ, અને સકામ એટલે કે આપણે ઈચ્છાઓ અને આપણા સ્વાર્થ માટે જે કર્મ કરીએ તો એને સકામ કર્મ કહેવાય. તો આપણે ઘણીવાર ભગવાનના ભક્તિમય કર્મ પણ આપણે જે પણ દાન વ્રત તપ કરીએ છીએ, પુણ્ય કાર્યો પણ કરીએ છીએ, તો એ પણ ઘણીવાર જેને કહેવાય ને કે આપણી એની પાછળ સ્વાર્થ અને ઈચ્છાઓ રહેલી હોય છે, કે ભગવાન મને ધન સંપત્તિ આપે, મારી પાવર પોઝિશન અને માન સન્માન મળે, તો આવી બધી આપણી ઈચ્છાઓ હોય છે. અને એટલા માટે ભગવાને આ સકામ કર્મોનો ત્યાગ કરવાનો કીધો અર્જુનજીને. તો ભગવાન અહીંયા કહે છે, તો એટલે 42 થી 45માં શ્લોકમાં શું કીધું ભગવાને અર્જુનજીને, કે તું આવા સકામ કર્મોનો મોહ નહીં રાખ, તું સકામ કર્મો કરીશ તો તને કર્મનું બંધન લાગશે. તો આપણે પણ આ રીતે સમજવાનું છે કે આપણે પણ જો ઈચ્છા ને સ્વાર્થ આપણો હશે ને એ રીતે કર્મ કરીશું તો બંધનમાં આવશું. આપણે જેને કહેવાય ને કે ગઈકાલે કે 3જા અધ્યાયમાં આપણે સમજી ગયા, ભગવાને કીધું તું કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ કરવા જોઈએ, નહીં તો પછી આ ભૌતિક જગતમાં કર્મના બંધનો ઉત્પન્ન થાય છે, બંધનો લાગે છે, અને સારા નરસા કર્મોનું હંમેશા ફળ મળતું હોય છે. આપણે એ પણ જોયું હતું ઓલા બાંબુના ટ્રી દ્વારા, આપણે બાંબુનું ટ્રી અને પછી આપણે ઓલા છોડના જે બીજ વાવીએ અને પછી બીજ કેવું એમાંથી છોડ થાય ને પછી ધીરે ધીરે વૃક્ષ બને ને, એટલે કર્મોના ફળ પણ જે છે એ આવી રીતે આપણા જેને કહેવાય ને કે સંચિત થતા હોય છે. એટલા માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે ભાઈ તું સકામ કર્મો કરીશ અને સકામ કર્મોની ઈચ્છા રાખીશ અને આવા કર્મો કરીશ તો તું બંધન ઉત્પન્ન થશે. એટલે ભગવાને અહીંયા નિષ્કામ કર્મ માટે સમજાવે છે. નિષ્કામ કર્મ એટલે શું, કે આપણે કોઈ પણ સ્વાર્થ ન હોવો જોઈએ, કોઈ પણ એની પાછળ આપણી ઈચ્છા ન હોવી જોઈએ, અને એ નિષ્કામ કર્મ કરવા માટે અર્જુનજીને કહી રહ્યા છે કે તું આ યુદ્ધની પરિણામની ઈચ્છા જે છે, પરિણામનું જે ફળ મળશે, કે જે આ પરિણામ આવશે આ યુદ્ધનું, એનો વિચાર નહીં કરતું, એ બધું ફળ આપવાનું કામ મારું છે. તો આ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. એટલે અને પછી 46 થી 53 શ્લોકમાં ભગવાને કીધેલું કે ભક્તિ સેવા કરશો તો તમે કર્મ બંધનમાંથી છૂટી જશો. એટલે
11 થી 30 શ્લોકમાં ભગવાને કીધું કે આપણે આત્મા નથી, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ પછી 31 થી 37 શ્લોકમાં ભગવાને કીધું કે આપણે આપણી નિયત ફરજો બજાવવી જોઈએ અને નિયત ફરજોમાં રહી અને પછી આપણે ભક્તિયુક્ત કર્મ કરવા જોઈએ, એટલે કે ભગવાન માટે, ભગવાનના પ્રસન્નતા અર્થે કર્મ કરવા જોઈએ. એ પછી 42 થી 45 શ્લોકમાં ભગવાને કીધું કે સકામ કર્મ કરશો તો કર્મનું બંધન લાગશે. એ પછી 46 થી 53 શ્લોકમાં ભગવાને કીધું કે ભાઈ ભક્તિ સેવા કરશો તો તમે કર્મ બંધનમાંથી છૂટી જશો, પાપમાંથી છૂટી જશો. એટલે ભગવાન અહીંયા પણ અર્જુનજીને સમજાવી રહ્યા છે કે તું મારી ઈચ્છાનું પાલન કર. યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી અને તારે મારા માટે કર્મ કરવાનું છે. તો એ માટે ભગવાન અહીંયા એટલે કે બુદ્ધિ યોગ સમજાવ્યો હતો. બુદ્ધિ યોગ સમજાવીને ભગવાને જ્ઞાન આપ્યું હતું, એટલે કે જ્ઞાન યોગ થયો. અને પછી 3જા અધ્યાયના 17 અને 18 શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે ભાઈ આ જે કહેવાય કે કોઈ ફરજ નથી એમ સમજાવ્યું હતું. જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી એવું સમજાવ્યું હતું, પરંતુ જ્ઞાનમાં રહી અને પછી એટલે કે નિયત ડ્યુટીમાં રહી અને તારા કર્મ કરવા માટે ભગવાને સમજાવેલું હતું. અધ્યાય 4 ના 33 શ્લોકમાં પણ ભગવાને ત્યાગ વિશે પણ સમજાવ્યું હતું કે તારે યુદ્ધ તો તારી ફરજ તો બજાવી જ પડશે, યુદ્ધ તો કરવું જ પડશે, કર્મ તો કરવું જ પડશે, પણ એ મારા માટે કરવાનું છે. આપણે ઓલું હનુમાનજીનું દ્રષ્ટાંત પણ લીધેલું હતું કે ભાઈ હનુમાનજીએ રામ માટે જેને કહેવાય ને કે લંકાને સળગાવી મૂકી હતી, પણ એ ક્રોધ પણ ભગવાન માટે કરેલો હતો, એટલે એ ક્રોધ પણ આધ્યાત્મિક થઈ ગયો. તો ભગવાનની ઈચ્છા હતી યુદ્ધ કરવાની અને અર્જુનજીએ આ ભગવાનની ઈચ્છાનું પાલન કરવાનું હતું. તો આપણને આજે પણ અર્જુનજી જે છે ને આપણા મનુષ્યોનું પ્રતિનિધિત્વ કરે છે રણ મેદાનમાં. એટલે ભગવાન જે છે ભગવદ્ ગીતા આપણા માટે છે. આપણે જાણી ગયા છે કે ભગવાને કેમ આ ભગવદ્ ગીતાને કહેવા માટે અર્જુનજીને પસંદ કર્યા અને યોગ માયામાં નાખ્યા. એ પછી 4થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ફરીથી ભગવાને કહ્યું હતું કે અર્જુનને ઉઠ અને લડ, અને અર્જુનને પાછા અર્જુનજી આ બધું જેને કહેવાય ને કે આ બધું ભગવાન સમજાવી રહ્યા છે, પણ એમને બધું દ્વિઅર્થી લાગી રહ્યું છે કે સમજી નથી શકતા કે મારે શું કરવું જોઈએ, યુદ્ધ કરવો જોઈએ કે ત્યાગ કરવો જોઈએ કે શું કરવું જોઈએ. તો તમારા મતે કયું સારું છે? કર્મ સંન્યાસ સારો છે કે કર્મ યોગ સારો છે? હરે કૃષ્ણ. કર્મયોગ. યસ, કર્મયોગ. બરાબર છે. યસ, ખૂબ સરસ. તો જો આપણે ઓલા સાધુનો ફોટો પણ જોયો તો ભગવાનને આવા મિથ્યાચારીઓ ગમતા નથી કે ભાઈ જે સંન્યાસ લઈ લે, પણ સંન્યાસ લઈને પછી બધી અંદર તો મનની ઈચ્છા, મન તો કૂદકા મારતું જ હોય સંન્યાસ લઈને પણ, કે ભાઈ મોબાઈલ ફોન યુઝ કરવો છે ને આ ઘરેણા પહેરવા છે ને ચાંદીના કડા અને ચાંદીની વીંટી ને સિગરેટ ફૂંકવાનું ને બધું. એટલે ભગવાન અહીંયા શું કહી રહ્યા હતા, આપણને સમજાવ્યું હતું કે મિથ્યાચારીઓ ગમતા નથી, ઢોંગીઓ ગમતા નથી. એટલે ભગવાન અર્જુનજીને પણ કહે છે કે તું તારી નિયત ડ્યુટી કર, એટલે કે યુદ્ધ કર અને સ્વધર્મનું પાલન કર. તો એવી રીતે આપણને પણ ભગવાન સમજાવી રહ્યા છે કે આપણને જે ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એ ડ્યુટીમાં રહી અને પછી આપણે કર્મયોગ કરવાનો છે, એટલે કે ભક્તિયુક્ત કર્મ કરવાના છે. અને તો ભગવાનમાં જેટલું મન વધારે લગાવીશું તો આપણી બુદ્ધિ જે છે એ દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ થશે. 2.44 શ્લોકમાં પણ આપણે જોયો તો બીજા અધ્યાયનો. તો હવે ભગવાન કહે છે કે પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કયો, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. ભગવાને કીધું, જો શું કીધું ભગવાને, કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે ઘણીવાર ચલો આપણે તો ભગવાને એ ઢોંગી સાધુનો આપણે ફોટો જોયો, પણ ઘણા એવા યોગી અને સંન્યાસીઓ પણ છે કે જે ધ્યાન યોગ દ્વારા બ્રહ્મમાં ભળી જવાનું, બ્રહ્મ જ્યોતિ પણ આપણને ખબર છે કે હવે આપણે જાણી ગયા કે બ્રહ્મ જ્યોતિ શું છે. તો બ્રહ્મ જ્યોતિ જે છે એ ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ છે. અને ભગવાનનું આ જે ધામ આપણે જોયું ને આજે, એમાં ત્યાં તો કોઈ ચંદ્ર અને કોઈ સૂર્યની જરૂર પડતી નથી. ભગવાન આપણને 15મા અધ્યાયમાં કહેશે
કે ન તદ ભાષાય તે સૂર્યો ન શશાંકો ન પાવકઃ, કે ત્યાં અગ્નિ, સૂર્ય કે ચંદ્રની કોઈ જરૂર હોતી નથી. ભગવાનના આ દીદીપ્યમાન તેજથી જ બધો પ્રકાશ હોય છે. આપણે આ ભૌતિક જગતમાં આપણને સૂર્ય અને ચંદ્રની જરૂર હોય છે બાકી, અને એ પણ ભગવાને આપણા મનુષ્યો માટે બધી વ્યવસ્થા કરી છે. અને સૂર્ય અને ચંદ્ર પણ ભગવાન પાસેથી જ પ્રકાશ લઈ અને આપણને આપે છે. તો આ રીતે ભગવાન હવે શું કે છે, એટલે આ જે બ્રહ્મ જ્યોતિમાં ભળી જવાની વાત કરે છે, કે જે યોગી અને સંન્યાસીઓ હોય બ્રહ્મમાં વિલીન થઈ જવાનું, આજે પણ બધા ધ્યાન યોગ દ્વારા એવી તપશ્ચર્યા કરતા હોય છે. એટલે ભગવાન શું કે છે કે એ પણ બરાબર છે, કર્મનો ત્યાગ એટલે કે બધું છોડી છાડી અને સંસાર છોડી અને પછી એ ભગવાનને પામવા માટે નીકળવાનું, એ પણ મારી પાસે પહોંચવાનો રસ્તો જ છે. એટલે એ પણ ઉત્તમ જ છે. પરંતુ ભગવાન શું કે છે કે આપણને ભગવાન પાસે પહોંચવા માટે ભગવાને આપણને શું કીધું કે ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. અને પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જો ભગવાને કોઈ કિંતુ પરંતુ રાખ્યું જ નથી. ભગવાન હંમેશા સિક્કાની બે બાજુ સમજાવે છે કે કર્મનો ત્યાગ એટલે કે બધું સંસાર છોડી અને જે સંન્યાસ લઈ અને પછી જે આ ધ્યાન યોગ દ્વારા ભગવાનની બ્રહ્મ જ્યોતિને પામવા માટે બેસતા હોય છે ધ્યાનમાં, અને રોજની પ્રેક્ટિસ કરી અને પછી આત્મા અને પરમાત્માને જે આત્માને શોધવા માટેનું જે જ્ઞાન લઈ અને પછી જે ધ્યાન કરતા હોય, તો એ પણ ભગવાનનો ને પામવાનો રસ્તો જ છે. અને બીજો છે આપણા ગૃહસ્થીઓ માટે શું કીધું ભગવાને કે ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. ભગવાન જેને કહેવાય ને કે આપણા માટે કોઈ કિંતુ પરંતુ રાખ્યું જ નથી કે આમ કર કે તું તેમ કર. ભગવાને એકદમ અહીંયા ચોખ્ખું કહી દીધું કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે આપણે શું કરવાનું છે કે આપણે આ આપણી નિયત ડ્યુટીમાં રહી, સંસારમાં રહી અને પછી આપણે ભગવાનના કર્મ કરવાના છે, બસ એટલું જ. અને આપણે કયો યજ્ઞ કરવાનો છે આપણને ખબર છે. હવે તો આપણે કયો યજ્ઞ કરવાનો છે, તો શિલા પ્રભુપાદ જો આખું જીવન કૃષ્ણમય અને આ ભક્તિના સાયન્સને ફેલાવવાનું આખું જીવન એમને, યસ બરાબર છે, ખૂબ સરસ માતાજી. તો શિલા પ્રભુપાદ 70 વર્ષની ઉંમરે પણ જ્યારે માણસ બહાર નીકળવાનો પણ વિચાર ન કરે, ત્યારે જેને કહેવાય ને કે અમેરિકા ગયા, ગુરુનો આદેશ હતો કે ભાઈ આ સાયન્સને ફેલાવવાનું છે. અમેરિકા ગયા, ત્યાં 1 વર્ષ સુધી તો એમને કેટલી બધી તકલીફો વેઠી. પછી ધીરે ધીરે બધા જેને કહેવાય ને કે સાથે સાથે બધા જોડાતા ગયા, અને પછી અત્યારે તો આ ઓર્ગેનાઇઝેશન કેટલું મોટું ચાલે છે, ઇસ્કોન સંસ્થા. પણ ત્યારે અમેરિકા જઈને પણ જેને કહેવાય ને કે શરૂઆતમાં તો એવો પીરિયડ હતો કે પ્રભુપાદ જ્યારે બધા નશાવાળા અને ખરાબ આદતોવાળા જે લોકો હતા એને પોતે પણ જમાડતા, ભગવાનને ધરાવેલો પ્રસાદ બધાને ખવડાવતા. પૂરી લુચી કહેવાય બેંગોલી ભાષામાં, તો એ લુચી બનાવે, શાક બનાવે અને બધાને જમાડે, પ્રસાદ ખવડાવે. અને પછી જે પ્રવચન કરે ને ત્યાં ઘણીવાર તો નશાવાળા લોકો ને બધા બેઠા હોય, પણ પ્રભુપાદ કહે છે કે આની પણ અસર થાય છે. આપણે જોયું ને નવદા ભક્તિમાં શ્રવણમની કેટલું મોટું, શ્રવણમ જે છે, શ્રવણમ એટલે સાંભળવું, સાંભળવું જે છે મોટું મેઇન પગથિયું છે નવદા ભક્તિનું. આપણે પણ અત્યારે સાંભળીને આપણે ચર્ચા કરી રહ્યા છે. તો એ જે પ્રભુપાદ છે આવા લોકોને જેને કહેવાય ને કે ભલે સૂતા હોય કે ખરાબ આદતોમાં હોય, પણ તો બી એ એમની પાસે જેને કહેવાય ને કે આ ભક્તિનું જ્ઞાન આપતા અને પ્રવચન કરતા. શરૂઆતમાં તો એવા લોકો સામે પ્રવચન કરતા, ધીરે ધીરે જેને કહેવાય ને કે આ ભક્તિની શક્તિ, મહામંત્રના જાપની અસર, બધા લોકો જેના હૃદય પરિવર્તન થયા અને પછી ધીરે ધીરે બધા સારા સારા લોકો પણ જોડાતા ગયા. અને જેને કહેવાય ને કે આખું મોટો જેને કહેવાય કે અત્યારે તો પશ્ચિમી પૃથ્વીની પ્રદક્ષિણા પણ અનેક વાર કરી, અને એ પછી 10 વર્ષમાં તો એમને જબરજસ્ત આ જ્ઞાનને ફેલાવો કર્યો, મંદિરોની સ્થાપના કરીને આ બધું કર્યું. તો આ શું ભગવાન શું કે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એમને સંન્યાસ લઈને પણ આ કર્યું. સંન્યાસ એટલે એમના માટે એટલે આપણા ગૃહસ્થીની જેમ જ એ જીવ્યા અને સાથે સાથે આ ભક્તિયુક્ત કર્મ કર્યું. એટલે પ્રભુપાદ જે છે ખૂબ ઉત્તમ ઉદાહરણ છે આપણને. તો આપણે પણ આ રીતે જાણવું જોઈએ. અને પ્રભુપાદનો દાખલો આપણે નિયત ડ્યુટીમાં રહી અને પછી આવી રીતે ભક્તિમય યુક્ત કર્મ કરવાના છે. તો આપણે મન જે છે આપણું જેને કહેવાય ને, આપણે જોયું તું ઇન્દ્રિયોના ઘોડા કેવા દોડતા જ રહે છે આપણા. ઈચ્છાઓ તો ક્યારે પૂરી થવાની જ નથી. અને મનની લગામ જે છે એ બુદ્ધિ પાસે હોય છે.
અને બુદ્ધિ ક્યારે સ્થિર થશે? જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું. તો ધર્મના 6 પ્રકારો છે અને આને આપણે જાણવાના છે. આપણે કર્મના પ્રકારો જોયા, આજે આપણે ધર્મના પ્રકારો જોવાના છે. તો વિધર્મ, અધર્મ. અધર્મ એટલે શું કે આપણે જોયું હતું કે ઓલો કંસ જે છે એ દેવકી ઉપર તલવાર ચલાવે છે આકાશવાણી થઈ, અને પોતાની બેનને મારી નાખવા માટે તૈયાર થાય છે. રાવણ, તો રાવણ જે છે આપણે જોયું કે સાક્ષાત ભગવાન શ્રીરામના સહચરી એવા સીતા માતાને ઉપાડી જવાની હિંમત કરેલી. તો આ બધું શું છે? અધર્મ છે. આ બધાને અધર્મ કહેવાય કે ખોટા કામો કરીએ એ અધર્મ કરીએ. આપણે જે શાસ્ત્રોના નિયમોનો ભંગ કરીને આપણે જે બધા કર્મો કરીએ છીએ, અત્યારે પણ આ કળિયુગમાં તો એટલા બધા જેને કહેવાય ને કે અધર્મ થઈ રહ્યો છે કે જેની કોઈ સીમા નથી. આપણે ગઈકાલે પણ જોયું હતું કે ગાયને પણ આપણે જોઈએ છે કે દૂધ આપવાનું છોડી દે ત્યારે જેને કહેવાય ને ખેડૂતો છોડી દે છે ઘણીવાર. તો એ બધા આપણે શાસ્ત્રોના નિયમોને, ભગવાનના કાયદાઓનું ઉલ્લંઘન કરીએ છીએ. એટલે એ જે શાસ્ત્રોના નિયમોનું ઉલ્લંઘન કરીને આપણે જે કર્મ કરીએ છીએ ને અધર્મ કહેવાય. પરાધર્મ, તો ધાર્મિક સિદ્ધાંતો જેના માટે અયોગ્ય છે. હવે આપણે આ પરાધર્મને સમજવો તો આપણે અર્જુનનું જ ઉદાહરણ લેવું જોઈએ કે ભાઈ અર્જુન માટે, અર્જુન ક્ષત્રિય હતા, તો અર્જુનજી માટે ક્ષત્રિય તરીકે એમનો ધર્મ નિભાવવો અને એમના સ્વધર્મનું પાલન કરવું એ એમના માટે જરૂરી હતું. પરંતુ એ જેને કહેવાય ને કે એ બ્રાહ્મણ બનવાની કોશિશ કરી રહ્યા હતા કે ભાઈ નહીં, હું તો એ જંગલમાં જતો રહીશ, એકાંતવાસ ભોગવી લઈશ ને મારે યુદ્ધ નથી લડવું, આ બધો મહાવિનાશ થવાનો છે. એટલે એને પરાધર્મ કહેવાય. ઉપધર્મ એટલે અનન્ય ભૌતિક રીતે મદદ કરવી. તો એને આપણે જોઈએ કે કોઈના દુઃખે આપણે દુઃખી થતા હોઈએ છીએ, આપણે કોઈ જરૂરિયાતો વાળાને મદદ કરતા હોઈએ છીએ, તો એ બધો ઉપધર્મ કહેવાય. ચલાધર્મ એટલે કે છેતરપિંડી, કોટ કબાડા, આપણે આ બધું અત્યારે તો ઘણું ચાલી રહ્યું છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો બધા, અવાજ આવી રહ્યો છે. તો છેતરપિંડી ને આ બધું જે કરીએ એ ચલાધર્મ કહેવાય. એ પછી આવે છે ધર્મ આભાસ. તો દંભી ધર્મ સિદ્ધાંતો જે ધાર્મિક દેખાય છે પણ નથી. હવે ઘણા લોકો જેને કહેવાય ને કે ધાર્મિક હોવાનો દંભ કરતા હોય, દેખાડો કરતા હોય, તો એને ધર્મ આભાસ કહેવામાં આવે. હરે કૃષ્ણ. કોઈના ત્યાંથી અવાજ આવી રહ્યો છે? પ્લીઝ પોતે ચેક કરી અને પછી મ્યુટ કરો. તો ધર્મ આભાસ એટલે કે આ ધાર્મિકતાનો દેખાડો કરવો એ પણ એક અવગુણ છે, એ ન કરવું જોઈએ. એ પછી આવે છે પરોધર્મ. તો સૌથી ઉપર ઉચ્ચ ધર્મ આપણો કયો છે? આત્માનો શાશ્વત ધર્મ. આપણે જોયું તું આત્માનું પોષણ, આપણે જેમ જેમ આત્માને પોષણ આપતા જઈશું અને ભગવાનનું નામ જપ યજ્ઞ કરતા જઈશું, ભગવાનની ભક્તિમય સેવા કરતા જશું, એમ ભક્તિમય સેવા એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. જેમ જેમ ભગવાનમાં આપણે મનને એકાગ્ર કરીશું એમ એમ આપણી અશુદ્ધિઓ દૂર થતી જાય, મનના, શરીરના આપણા કલ્મશો દૂર થતા જાય, અને આપણે જેને કહેવાય ને કે આપણામાં નમ્રતા આવે. પછી બધા દૈવી ગુણો જે આપણે આગળ જોઈશું 17મા અધ્યાયમાં. હરે કૃષ્ણ. પન્નાબેન મણિયાર, તમારું માઇક ચાલુ છે, જરા પ્લીઝ મ્યુટ કરજો. ઓકે. તો આત્માનો શાશ્વત ધર્મ શું છે? આત્મા એટલે કે આપણે આત્મા જે છે એને ભગવાને સનાતન, ચિરસ્થાયી અને અવિનાશી કીધેલો છે આત્માને. અને આત્મા જે છે, આત્માનો સ્વભાવ જે છે આધ્યાત્મિક છે, પરંતુ આપણે મોહ માયા અને પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલા છીએ. એટલા માટે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. પણ આપણો ઉચ્ચ ધર્મ, આપણે બધા સનાતન ધર્મીઓ છીએ, અને આપણો સનાતન ધર્મ શું છે? આપણે આપણા અંદર રહેલા પરમાત્માને ઓળખવા, અને આપણે એ ઓળખી અને પછી આપણે આ ભગવાન પાસે પહોંચવાનું છે. એ આપણો સનાતન ધર્મ છે. પરંતુ અત્યારના આપણે કળિયુગમાં અને આપણે મનુષ્યો તો જાતિ ભેદ અને ધર્મ ભેદો અને બધું કેટલું કરી. હરે કૃષ્ણ. હું બધાને મ્યુટ કરી દઉં છું. તો આ રીતે આત્માનો જે શાશ્વત ધર્મ છે, ઉચ્ચ ધર્મ આપણો આ છે. આપણે સનાતન ધર્મીઓ છીએ બધા. તો તમને શું લાગે છે કે શું માનવ સેવા એ માધવ સેવા સમાન છે? હરે કૃષ્ણ. આપણે અત્યારના બધું સ્લોગન ચાલી રહ્યું છે આજકાલ બધે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. પણ શું એ સાચું છે? એ કોન્સેપ્ટ સાચો છે? હરે કૃષ્ણ.
જી હરે માતાજી કૃષ્ણ. મને એવું લાગતું નથી કઈ. હા એટલે હા હરે કે કૃષ્ણ, ના. મને એવું જી. સાચું લાગતું નથી. હા બરાબર છે, માનવ સેવા એ પ્રભુ સેવા. જી નહીં, ખોટું છે. હા ખોટું છે. યસ બરાબર છે. બીજા કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ. ચેટમાં પણ તમે લખી શકો છો. ઓકે. તો માનવ સેવા એ પ્રભુ સેવા નથી. આજકાલ આ બધો કોન્સેપ્ટ ચલાવી અને પછી જેને કહેવાય ને કે બધા ઘણા બધા એનજીઓસ બી ચાલતા હોય છે આ સ્લોગન દ્વારા કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે અને આપણે માનવોની સેવા કરો તો આપણે એ જ પ્રભુ સેવા છે. પણ એવું નથી. આપણે માધવની સેવા તો કરવાની જ છે. માધવ સેવા નહીં કરીએ તો આ પ્રભુ પાસે પહોંચી શકીશું નહીં. યસ એ પણ સાચું છે કે આપણે કોઈનું દુઃખમાં દુઃખી થવાનું છે, કોઈને તકલીફ પડે તો એને આપણે મદદ કરવાની છે. એ બધું આપણે છોડવાનું નથી, પણ એ શેના માટે કરવાની છે એ પણ આજે શ્લોકમાં સમજીશું આપણે. બરાબર? તો આ જે છે એ ખોટું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા નથી. આપણે માધવની સેવા તો કરવાની જ છે. માધવની સેવા નહીં કરીએ તો નહીં ચાલે. તો આ નૃગ રાજા આપણે કર્મ કેવી રીતે કરવા જોઈએ એ આ કથા દ્વારા આપણને સમજાશે. તો ભાગવતમમાં આ કથા છે કે નૃગ મહારાજની કથા છે. નૃગ મહારાજ જે છે એ પૂર્વ જન્મમાં આપણે જે જોયું હતું ને ઈક્ષ્વાકુ રાજા રઘુવંશીઓમાં ના પૂર્વજો હતા અને શ્રીરામના કુળમાં આવ્યા હતા. શ્રીરામ જ્યારે ત્રેતાયુગમાં હતા અને જન્મ લીધેલો એ કુળમાં ઈક્ષ્વાકુ રાજા પણ થઈ ગયા અને એમના પુત્ર હતા નૃગ રાજા અને એક અવતારમાં આ રાજા હતા અને રાજા એટલા બધા જેને કહેવાય ને કે શક્તિશાળી જ્ઞાની અને એમની પાસે એટલી ધન સંપત્તિ અને એ રોજ જેને કહેવાય ને કે 1 લાખ ગાયોનું દાન કરતા હતા. રોજ 1 લાખ ગાયોને દાન કરે અને આ દાન પણ ગાયો પણ કેવી કે એ જેને કહેવાય ને કે એના શિંગડા સોનેથી મઢેલા, પછી એની જે ખરી હોય ગાયના પગની જે ખરી કહેવાય ને એને ચાંદીથી મઢાવે, એ પછી રેશમી વસ્ત્રો, સોનાના અલંકારો પહેરાવેલી ગાયો જે છે એવી દાન કરતા. એટલી બધી ધન સંપત્તિ. અને પહેલા તો ગાયો જે હોય, ગાયો જેને કહેવાય ને કે ધન સંપત્તિ શું કહેવાય, તો એ બધી ગાયો હોય બધાની પાસે. અને એ જેને કહેવાય ને કે પશુપાલનનો જે વ્યવસાય હતો એ વૈદિક કાળમાં એ રીતે બધા વ્યવહાર કરતા અને આ ગાયો દાનમાં આપતા બ્રાહ્મણોને. હવે બ્રાહ્મણો જે આપણે સમજાતા, આપણે 4 વર્ણોની સ્થાપના કરેલી હતી ભગવાને. આપણે જાણ્યું હતું એક અધ્યાયમાં કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. તો બ્રાહ્મણોનું કામ શું હોય કે વેદોનું જ્ઞાન લે, શાસ્ત્રોનું જ્ઞાન લે અને પછી બધાને ગુરુકુળમાં બાળકોને ભણાવે અને એ રીતે જ્ઞાન આપે બાળકોને. અને પહેલા તો કેવી કે વ્યવસ્થા કે જે ગુરુકુળમાં ભગવાન જે બાળકો ભણે એને બ્રહ્મચર્ય આશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમ, એ બધા આશ્રમોની પણ ભગવાને વ્યવસ્થા કરેલી હતી. અને બ્રહ્મચર્યાશ્રમ એટલે કે 25 વર્ષ સુધી બાળકોને ગુરુકુળમાં ભણાવવામાં આવતા અને આ બધા વેદોનું, શાસ્ત્રોનું બધું જ્ઞાન આપવામાં આવતું. અને આ રીતે એટલે બ્રાહ્મણો આ કામ કરતા અને આ વેદોનું જ્ઞાન ને બધું લઈ અને બાળકોને ખબર પડતી કે ભાઈ આપણે કેવી રીતે જીવવાનું છે, આપણા મનુષ્ય જીવનનો ધ્યેય શું છે, આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, એ બધું જણાવવામાં આવતું બાળકોને. અને એ પછી બાળકો ગૃહસ્થાશ્રમમાં આવે એટલે જેને કહેવાય ને કે કેવું સરસ જીવન જીવે આ બધું જ્ઞાન લઈને. તો આ રીતે બ્રાહ્મણોનું કામ આ હતું. અને બ્રાહ્મણો જે કૃષ્ણને જાણતા હોય અને એને વૈષ્ણવ કહેવાય. વેદોનું જ્ઞાન ને બધું જે જાણતા હોય એને બ્રાહ્મણ કહેવાય. અત્યારે પણ જે ત્રિવેદી સરનેમ કેમ આવી છે કે જે 3 વેદોને જાણતા હોય, જે શાસ્ત્રોને જાણતા હોય એને બ્રાહ્મણ કહેવાય. અને ત્રિવેદી અટક જે હોય છે એ બ્રાહ્મણોમાં હોય છે, પણ એકચ્યુઅલ મિનિંગ જે છે એ આપણે જાણતા નથી. તો આ રીતે બ્રાહ્મણ ને બહુ ગાયો દાનમાં આપતા નૃગ રાજા. અને નૃગ રાજા જે હતા એટલા બધા સંપત્તિવાન. અને તો એકવાર એવું થાય છે કે એમની જે ગાય, એક બ્રાહ્મણને જે ગાયો દાનમાં આપેલી હતી એમાંથી જે એક ગાય હોય છે એ જેને કહેવાય ને કે પાછી ફરતી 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 ગૌશાળામાં, આ રાજાના ગૌશાળામાં આવી અને પછી રોકાઈ જાય છે. હવે રાત્રે સૂતી વખતે રાજાને તો કઈ ખબર ન હોય, ગૌશાળામાં આવી ગઈ ગાય
હવે બીજા દિવસે એવું થાય છે, રોજ 1 લાખ ગાયોનું દાન કરતા રાજા, પણ એ દાન પણ કેમ કરતા કે ભાઈ આ જન્મમાં મને આટલી બધી ધન સંપત્તિ અને વૈભવ મળ્યો છે, તો હું મારા પુણ્યનું ભાથું બાંધું, તો બીજા જન્મમાં પણ હું આ રીતે આટલો વૈભવશાળી રાજા બની શકું અને આટલો વૈભવ મને ધન સંપત્તિ મળે, અને એ રીતે દાન પુણ્ય કરતા. એટલે જો ઈચ્છા કેવી કે ભાઈ બીજા જન્મમાં પણ હું આ બધું ભોગવી શકું, એટલે આ શું થયું કહેવાય? સકામ કર્મ. કે આવી ઈચ્છા અંદર મનની કે ભાઈ મને બીજા જન્મમાં પણ આ બધી ભોગ અને ઐશ્વર્ય મળે. તો એ રીતે એ જે ગાય જે છે બીજા દિવસે બ્રાહ્મણોને જે આપવામાં આવી દાનમાં, એ દાનમાં બીજા જે ગાય પાછી આવેલી હતી એ બીજા બ્રાહ્મણને જતી રહી. હવે એ બ્રાહ્મણ જે પહેલો બ્રાહ્મણ હતો જેની ગાય પાછી આવી હતી, એ બ્રાહ્મણ શોધતો બધાને પૂછતો કે ભાઈ તમે કોઈને ગાયને જોઈ હતી? તો હવે અત્યારે તો બધા સીસીટીવી કેમેરા આવ્યા તો આપણે જોઈને કહી દઈએ, પણ એ વખત તો એવું તો કઈ હતું નહીં. એટલે પૂછતા જેને કહેવાય ને કે આવી ગયા રાજા પાસે કે તમારી પાસે આવી તે આવી ગઈ છે ગાય. હવે બીજા બ્રાહ્મણે તો એ ગાય દાનમાં અપાઈ ગઈ અને એની સાથે નીકળી ગઈ. હવે રાજાને થયું કે આ તો ફસાણા ભાઈ. એટલે બે બ્રાહ્મણો, હવે બીજા બ્રાહ્મણ અને બીજો જે લઈને જતો તો બ્રાહ્મણ, હવે એ બ્રાહ્મણને કીધું કે ભાઈ આ ગાય તો મારી છે. અને આ જે બીજો બ્રાહ્મણ હોય છે એ કે હવે હું ન આપું, હવે આ તો મને દાનમાં મળી ગઈ. હવે બે રાજાની પાસે બે બ્રાહ્મણો, જેને કહેવાય ને કે આર્ગ્યુમેન્ટ ચાલી અને દલીલો થઈ. અને હવે ત્યારે વૈદિક કાળમાં તો એવું કે એકવાર જે બ્રાહ્મણોને અપાઈ ગયું ને દાન, પછી એની પાસેથી તમે ન રિટર્ન લઈ શકો, અથવા તો ન પછી હવે પહેલા બ્રાહ્મણ જેની ગાય પાછી આવી ગઈ હતી એ બ્રાહ્મણને વિનંતી કરી રાજાએ કે ભાઈ હું તમને બીજી 1 લાખ ગાયો દાનમાં આપું. પણ પછી એ બ્રાહ્મણ કે હું તમને કઈ લાલચું થોડી લાગુ છું, હું લાલચું છું? હું તમારી પાસે આ બીજી 1 લાખ ગાયો લેવા માટે આવ્યો છું? અને એ બ્રાહ્મણે ગુસ્સો કર્યો અને ભગવાન રાજાને શ્રાપ આપી દીધો કે તમે અધમ યોનિમાં જન્મ લેશો. હવે આ શ્રાપ આપ્યો એટલે જેને કહેવાય ને કે પછી આ બધી ચિંતાઓમાં જ હવે બીજા બ્રાહ્મણને, હવે ઓલો બ્રાહ્મણ જે પહેલો બ્રાહ્મણ જેની ગાય પાછી આવી ગઈ હતી ગૌશાળામાં અને બીજા બ્રાહ્મણને અપાઈ ગઈ, હવે આ જે બ્રાહ્મણ છે એ માન્યો નહીં કે ભાઈ ના, હું તો 1 લાખ ગાય સ્વીકારું જ નહીં, ભલે મને તો મારી જ ગાય પાછી જોઈએ. હવે બીજો બ્રાહ્મણ કે જેની પાસે ગાય જતી રહી હતી એ બ્રાહ્મણે પણ નહીં કે હવે તો મને તો મારી ગાયો મળી છે એટલે મારી પાસે આવી, એટલે હવે હું તમને ન આપું. એટલે રાજા તો આ બધી ચિંતાઓમાં એ પછી તો બહુ દલીલો થઈ ને આ બધું થયું, બધો મામલો જેને કહેવાય ને કે બધું સંભાળી અને પછી બધું થયું. પણ આ ચિંતામાં જેને કહેવાય કે રાજાનું મૃત્યુ થઈ જાય છે. હવે મૃત્યુ થઈ જાય છે એટલે યમરાજા પાસે જાય છે અને યમરાજા પાસે પહેલા કે છે, હવે જો ગાય અજાણતા આવી ગઈ હતી, અજાણતા આવી ગઈ ગૌશાળામાં ગાય. હવે ગાય તો ફરતી આવી ગઈ રિટર્ન અને ગૌશાળામાં જતી રહી. હવે રાજા પણ અજાણ હતા આ વસ્તુથી, પણ અજાણમાં કરેલું કર્મ પણ જેને કહેવાય ને કે કેવું ફળ આપે છે. તો આ રાજા યમરાજા પાસે જાય છે તો યમરાજા પાસે મૃત્યુ થયું. યમરાજા કહે છે કે ભાઈ તમારે હવે તમે બહુ પુણ્ય કાર્યો કર્યા છે અને આટલું દાન પુણ્ય કર્યું છે, તો તમારે પેલા પુણ્ય કાર્યનું ફળ ભોગવવું છે કે તમારે આ પાપનું કર્મ ફળ ભોગવવું છે? તો આ નૃગ રાજા કહે છે કે ભાઈ મને પેલા મારા પાપ કર્મનું ફળ ભોગવી લેવા દો. તો પછી એમને જેને કહેવાય ને કે ગરોળી બની જાય છે અને આ ગરોળી બની અને આ કૂવામાં અનેક વર્ષો સુધી રહે છે. હવે થાય છે શું કે વૃંદાવનની ધરતી ઉપર, જ્યારે ત્યાં મથુરા અને વૃંદાવનની ધરતી ઉપર આજે હવે એ વખતે જે કૃષ્ણ હોય છે ને એ તો દાદા બની ગયા હોય છે, એમના પુત્રના પણ પુત્રો બધા આવી ગયા હોય છે અને જન્મ લીધા હોય છે. હવે આ જે પુત્રો હોય છે બધા પૌત્રો છે ને બધા એકવાર નીકળે છે, બધા પિકનિક ઉપર જાય ને રમવા જાય ને, બધા એવી રીતે રમવા માટે જાય છે. પણ હવે અત્યારે તો આપણે વોટર બોટલ લઈ અને જતા હોઈએ ને આપણા બાળકને વોટર બોટલ સાથે આપતા હોઈએ છીએ, પણ ત્યારે તો કેવું વૈદિક કાળમાં તો ત્યારે તો પાણી પણ એટલું શુદ્ધ અને સ્વચ્છ, નદીઓનું પર્વતોનું ને એ બધે જે હોય પાણી જ્યાં મળે ત્યાંથી પાણી પી લે. તો એવી રીતે તરસ લાગી હોય છે, રમવા ગયા હોય છે, તરસના પાણીને શોધતા એક કુવા પાસે આવે છે. કુવા પાસે જુએ છે કે ભાઈ કુવાની અંદર પાણી છે કે નહીં.
હવે જુએ છે તો એમાં તો કૂવામાં પાણી નહીં, પણ એક આવી જેને કહેવાય ને મોટો કાચિંડો ગરોળી જેવું અંદર પડ્યું હોય છે. હવે આ બાળકો હોય છે એ તો ભક્તો આવી રીતે આ જેને કહેવાય ને કે આવા દિવ્ય અલૌકિક બાળકો હતા, ગોપ બાળકો. એમને એમ થાય છે કે આ જીવને બચાવવો જોઈએ, તો એ બચાવવા માટે બહુ ટ્રાય કરે છે. ઘણી આજુબાજુમાંથી ઓલી ઝાડની વેલો ને બધું લઈ આવે છે ને એને પકડીને કાઢવાની કોશિશ કરે છે ને પણ નીકળી શકતી નથી. તો એ ગોપ બાળકો કહે છે કે ભાઈ હવે તો એક જ રસ્તો છે, આપણે આપણા દાદાને જઈને કહીએ. પાછા જેને કહેવાય ને કે મહેલમાં આવે છે, મહેલમાં આવી અને કૃષ્ણને વાત કરે છે ભગવાનને. ભગવાન આવે છે અને ભગવાન આવે છે ત્યારે ભગવાન જુએ છે અને ભગવાન હાથ લાંબો કરી અને ગરોળી ઉપર જેવો મૂકે છે, ભગવાન એ આ જે ગરોળી જે છે એ દિવ્ય પુરુષ બહાર આવે છે અને એને બહાર કાઢે છે ભગવાન. અને ભગવાન પૂછે છે કે ભાઈ તમે કેમ આવી રીતે આ અવસ્થામાં. હવે એકચ્યુઅલી ભગવાન તો અંતર્યામી હતા, ભગવાનને તો બધી ખબર હોય, જાણતા હોય. તો પરંતુ આ જે બધા ગોપ બાળકોને બધાને સમજણમાં આવે કે ભાઈ આવું બ્રાહ્મણને આપેલું દાન આને આ રીતે ન થવું જોઈએ, એનું જ્ઞાન આપવા માટે થઈને આ નૃગ રાજાને પૂછે છે અને કે ભાઈ કેમ તમે આવી પરિસ્થિતિમાં મુકાયા. એટલે નૃગ રાજા જે છે એ આ પરિસ્થિતિની વાત કરે છે કે ભાઈ આવી રીતે વાત થયેલી, મેં બ્રાહ્મણોને બહુ દાન આપ્યું હતું, આવી રીતે ગાય જતી રહી હતી અને આ બધી આપવીતી જે છે એ જણાવે છે ભગવાનને. અને પછી ભગવાન જે છે એ ત્યાંથી આ નૃગ રાજા જે છે એ વિમાન આવે છે એમના માટે અને એ વિમાનમાં બેસી અને પાછા સ્વર્ગમાં જવા માટે નીકળી જાય છે, કે જે ઓલા પુણ્ય કર્મના ફળો ભોગવવાના હતા એના માટે નીકળી જાય છે. તો પછી ભગવાને આ ગોપ બાળકોને સમજાવે છે કે ભાઈ આવી રીતે જે સકામ કર્મ જે હોય, આપણે ઈચ્છાઓ અને ફળો સાથે આપણી સ્વાર્થ અને આપણી ઈચ્છાઓ માટે કરેલું કર્મ હોય અને એ વૈદિક કાળમાં તો બધા જે કહેવાય ને કે શાસ્ત્રોના નિયમોને પાળીને બહુ બધા ચાલતા, એટલે શાસ્ત્રોનો નિયમ પાળવા માટે ગોપ બાળકોને સમજાવે છે. એટલે આ રીતે જો આ એક પોઈન્ટ શું છે આ વાર્તામાંથી, કે આપણે પણ જાણતા અજાણતા એવા અનેક જેને કહેવાય કે અનર્થ કરી બેસતા હોઈએ છીએ, પણ એ આપણને ખ્યાલ હોતો નથી. હવે આ નૃગ રાજા પણ અજાણ હતા કે ભાઈ ગાય આવી, પણ તે છતાં પણ કર્મનું જે ફળ હતું એ ભોગવવું પડ્યું. તો આપણે પણ આ સકામ કર્મ નથી કરવાના, આપણે નિષ્કામ કર્મ. એટલા માટે ભગવાન જે છે આજે નિષ્કામ કર્મ માટે સમજાવે છે. આજે બી હું તમારી 15 મિનિટ કદાચ વધારે લઈશ, કેમ કે જેને કહેવાય ને કે આજનો અધ્યાય ખૂબ મહત્વનો હતો અને આ બધું ગોલોક ચાર્ટ ને બધું સમજાવવાનું હોય તો એમાં થોડીક વાર લાગે છે. જ્યારે હવે ભગવાન આ બ્રહ્મ સંહિતાનો શ્લોક છે, જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. તો આપણે આવી ઈચ્છાઓ અને સ્વાર્થ માટે હવે આપણે જે ભગવાનના કર્મ કરીએ ને તો એ પણ ભૌતિક ન માનવા જોઈએ. હંમેશા ભગવાનનું જે પણ કોઈ ભગવાન સાથે જોડાયેલું કર્મ હોય છે ને એ આધ્યાત્મિક હોય છે. આપણે જોઈએ બે ઉદાહરણ જોઈએ ને તો આપણે હવે સપોઝ આપણે આપણા મંદિરમાં દીવો કરીએ છીએ, તો એ દીવો જ્યારે ભગવાન પાસે કરીએ છીએ એમાં જે વાટ મુકાઈ અને જે આરતી ઉતારીએ છીએ, પણ એ જ દીવો જ્યારે આપણે દુકાનમાં હોય, હવે દુકાનમાં પડ્યો હોય તો એ દીવો જ કોઈ આપણે એને નમન કરતા નથી. આપણે તો આરતી અને એ દીવાને કેવું કે ભાઈ ભગવાનની આરતી ઉતારીને પછી એનું નમન લઈએ છીએ. આપણે બે હાથ આપણે ગોળ ફેરવીને પછી આપણે માથા ઉપર અડાડીએ, પણ એ જ દીવો જ્યારે દુકાનમાં પડ્યો હોય અને અમુક વર્ષો સુધી પછી વેચાય નહીં, ત્યારે પછી એ જે દુકાનવાળો હોય ને કાળો પડી જાય અને ભંગારમાં પછી નાખી દે. તો એ જે દીવાનું મહત્વ ક્યારે જોડાય છે કે જ્યારે ભગવાન સાથે જોડાય છે ત્યારે એ દીવા અને આરતીનું મહત્વ છે. એ પછી આપણે એક સીડીનું ઉદાહરણ લઈએ કે જ્યારે આપણે મંદિરના પગથિયે જ્યારે ચડતા હોઈએ છીએ ત્યારે આપણે નમન કરતા હોઈએ છીએ ભગવાન. આપણે જ્યારે મંદિરના પગથિયાને ચડીએ ત્યારે નમન કરીએ છીએ, પરંતુ એવી જ રીતે આપણે કોઈ બીજા બિલ્ડિંગમાં આપણે કોઈના ત્યાં જતા હોઈએ તો એ પગથિયાને નમન કરીએ છીએ? નથી કરતા. તો આપણે હંમેશા જ્યારે ભગવાન સાથે જે જોડાયેલું કર્મ હોય છે એ આધ્યાત્મિક હોય છે. તો આપણે ભગવાનને લગતી વસ્તુઓ જે હોય છે એને ભૌતિક ન માનવું જોઈએ. એ હંમેશા ભગવાન માટે કરેલું કર્મ એ આધ્યાત્મિક કર્મ કહેવાય છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે તેમને ભૌતિક માની લે છે ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. એટલે આવા આપણે ભક્તિમય કર્મ કરવાના છે અને ભગવાનની પૂર્ણતા માટે. ત્રીજો
જે શ્લોક છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે ને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. હવે ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે કર્મફળનો તિરસ્કાર એટલે કે જે ભગવાનની આપણે ભક્તિમય સેવા કરીએ, ભગવાન માટે આપણે જપ યજ્ઞ કરીએ કે કંઈ પણ કરીએ તો એના ફળ સ્વરૂપે આપણને જે ભગવાન આપે છે એ ફળ થયું કહેવાય. તો એટલે આપણે એનો તિરસ્કાર નથી કરવાનો, પણ આપણે એ જે ભગવાન ફળ તરીકે આપણને જે પણ ધન સંપત્તિ આપે કે જે શક્તિ સામર્થ્ય આપે એનો યુઝ આપણે ફરીથી આપણે ભગવાનના કામમાં કરવાનું છે. અને આપણે કર્મફળની ઈચ્છા પણ રાખવાની નથી. ભગવાન હંમેશા જેને કહેવાય ને કે આપણી પાત્રતા મુજબ, આપણે કાલે જોયું, યે અથામામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ, જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે તેઓને હું ફળ આપું છું. આપણે ગઈકાલે જોઈ ગયા આ શ્લોક. તો આપણે કર્મફળની ઈચ્છા પણ ન રાખવી જોઈએ અને કર્મફળનો તિરસ્કાર પણ ન કરવો જોઈએ. એટલે ભગવાન શું કહે છે કે સાચો સંન્યાસી કોણ છે? કે જે આ કર્મફળનો તિરસ્કાર નથી કરતો અને કર્મફળની ઈચ્છા પણ નથી રાખતો. એટલે જે આપણી પાત્રતા મુજબ ભગવાન આપે છે એને સ્વીકાર કરવાનો છે અને જે આપે છે એનો સ્વીકાર કરી અને ભગવાનના કામમાં યુઝ કરવાનો છે અને એ પછી ફળની ઈચ્છા પણ નથી રાખવાની. તો આ રીતે આપણે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. અને આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થાય. દ્વંદ્વ એટલે શું? કે સુખ દુઃખ, જય પરાજય, લાભ નુકસાન, તો આ બધા દ્વંદ્વો કહેવાય. તો એ બધા દ્વંદ્વો જે ભક્ત બને છે અને એ ભક્ત જે છે એ આવા દ્વંદ્વોથી રહિત થઈ જાય છે કે એને કોઈ અસર થતી નથી. સુખ આવે દુઃખ આવે, જય પરાજય મળે કે સફળતા નિષ્ફળતા મળે, પણ જે ભક્ત હોય છે એ ક્યારેય આવું વિચારતો નથી. ભગવાન ભક્ત હોય એ હંમેશા એમ વિચારે કે ભાઈ મને જે ભગવાન કરે છે મારું એ સારું જ કરશે, અને સુખ આપે તો સુખ, દુઃખ આપે તો હું ભગવાનની ભક્તિ વધારે કરું, અને સુખ આપ્યું છે તો મને ફેસિલિટી આપી છે ભગવાને કે હું ભગવાનની ભક્તિ વધારે કરી શકું. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. જો અહીંયા પાછા આ સાધુને બતાવ્યું, એટલે અહીંયા ભગવાન આપણને સંન્યાસ અને કર્મયોગનું મહત્વ સમજાવી રહ્યા છે કે કર્મયોગ કેટલો મહત્વનો છે. આપણે નિયત ડ્યુટીમાં રહીને પણ કર્મ કરવું જોઈએ. તો આ જો ઇસ્કોનના ભક્તો હોય છે એ હંમેશા આવી રીતે કીર્તન માટે નીકળતા હોય છે અને કૃષ્ણનું જે કહેવાય ને કે કૃષ્ણનું સાયન્સ, આ ભક્તિ સાયન્સને ફેલાવવા માટે હંમેશા પ્રયત્ન કરતા હોય છે. તો ભગવાન અહીંયા શું કે છે? કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી, એટલે કે બધું સંસાર છાડી અને પછી આપણે ખાલી ગુફામાં બેસી જઈને તપ કરતા રહીએ તો એ યોગ્ય નથી, એનાથી સુખ મળતું નથી. ભગવાન કે છે ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હવે ભગવાન કે છે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે. જો જેમ જેમ આપણામાં આપણે ભક્તિ કરતા જઈશું એમ એમ આપણે વિશુદ્ધ થતા જઈશું. જો અહીંયા વિશુદ્ધ આત્મા છે ભગવાને કીધું, તો વિશુદ્ધ આત્મા એ શું કરે કે એનું મન ઇન્દ્રિયો બધું કંટ્રોલમાં આવે. આપણે જેમ જેમ ભક્તિમય આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીએ એમ એમ આપણી ઇન્દ્રિયો કંટ્રોલમાં થતી જાય. આપણને આ જે ભૌતિક સુખો જે છે ને એ બધા આપણને તુચ્છ લાગતા જશે. એકવાર તમને માળા કરશો, જપમાળા કરશો ને પછી જપમાળા વધારે કરતા જશો એમ એમ આનંદ આવતો જશે. તો આપણે આપણા અને પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે. પછી જે કામ, ક્રોધ, મોહ, મદ, મત્સરમાં જે હોય, ક્રોધ કરતો હોય એવો મનુષ્ય આપણને ગમે ન ગમે. આપણને હંમેશા નમ્ર હોય, પછી જેની વાણી સારી હોય, જે કટુ વચનો ન બોલતા હોય એવા લોકો આપણને ગમતા હોય છે. કેમ કે એ મન અને ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે. એટલા માટે એ હંમેશા એવો મનુષ્ય જે છે એ બધાને પ્રિય થતો હોય છે. એટલે ભગવાન કહે છે કે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે એવો ભક્ત, આપણે ભક્ત બનીએ ત્યારે આપણને આપણામાં આવા ગુણો ડેવલપ થાય છે. અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે આપણે આપણી ઇન્દ્રિયોને વશમાં રાખવાની છે, મનને કંટ્રોલમાં રાખવાનું છે અને આપણી ઇન્દ્રિયોને ભગવાનના કર્મમાં, ભગવાનના કામમાં લગાવવાની છે કે જેથી આપણું મન જે છે એ શાંત રહે.
એ પછી ભગવાન કે છે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો આપણે ભક્તિમય કર્મ કરતા થઈશું એમ આપણે જેને કહેવાય ને કે જો તમને બધાને ખબર છે કે કમળ જે હોય એ કીચડમાં અને કાદવમાં થતું હોય, પરંતુ આ જે કમળનું જે પત્ર હોય, પાંદડું હોય ઝાડનું, એ ઝાડ ઉપર પાણી પણ ટકી ન શકે. એક આમ છે ને વેક્સ જેવું એના ઉપર લેયર હોય, એ પાણીથી પણ કદી લીંપાતું ન હોય, હંમેશા એ પાણીની ઉપર હોય, પણ એના ઉપર પાણીનું ટીપું પણ પડે ને તો એ તરત નીકળી જાય, એવું એમ એક આવરણ હોય છે એ પત્ર ઉપર. અને આ કમળમાં પણ એવું વેક્સ જેવું છે ને એક આવરણ હોય કે એના ઉપર પાણી ટકી જ ન શકે. એટલે એ કેવું બધાથી અલિપ્ત, એટલે કે આ દ્વંદ્વોથી અલિપ્ત એ આપણે પણ સંસાર રૂપી કીચડ અને કાદવમાં જ રહી રહ્યા છીએ. ભગવાને જો આ ભૌતિક જગતને પણ દુઃખાલય અને ક્ષણભંગુર કીધું છે. આપણે અધ્યાયમાં આગળ જોઈશું. તો આપણે પણ જેમ જેમ ભક્તિમય કર્મ, ભગવાનના કર્મ કરતા જઈશું, જપ યજ્ઞ કરતા જઈશું, એમ આપણે વિશુદ્ધ થતા જઈશું, આપણી મનની અશુદ્ધિઓ દૂર થતી જશે અને આપણે પણ આ પાપ કર્મોથી છૂટતા જશું. એટલે અહીંયા ભગવાન કમળનું ઉદાહરણ આપી રહ્યા છે. તો આ જગતમાં રહીને વ્યક્તિ પોતાની ફરજ કેવી રીતે નિભાવી શકે? તો આ ભક્તિયુક્ત કર્મ કરીને આપણે આપણી ફરજમાં રહી અને આપણે કર્મો કરવાના છીએ. તો ભગવાન કે છે યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો આપણી આત્મશુદ્ધિ ક્યારે થશે? કે જ્યારે આપણે ભક્તિમય કર્મ કરતા રહીશું. આપણું મન જે છે ને એ બહુ કૂદકા મારતું હોય છે. હંમેશા મન જે છે ને એ ઈચ્છા ઉત્પન્ન કરે, આખો દિવસ એક ઈચ્છા પૂરી નથી થઈ બીજી ઈચ્છા, ત્રીજી ઈચ્છા ચાલુ જ રહે. એટલે આપણે જ્યારે ભગવાનમાં મન એકાગ્ર કરીશું, આપણા મનને આપણે મિત્ર બનાવવો હોય તો આપણે ભગવાનમાં લાગવું પડે. આપણી ઇન્દ્રિયોને ભગવાનમાં, આપણી ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને ભગવાનમાં લગાડવી પડે, નહીં તો પછી આપણા ઇન્દ્રિયોના ઘોડા દોડતા જ રહેશે. તો યોગીજનો શું કરે છે? તો આવી રીતે ભગવાનમય, ભગવાન યુક્ત કર્મ કરે છે. હંમેશા ભગવાનને ભોગ લગાવો. આપણને આપણે ઇન્દ્રિયો જોઈતી, આપણી કર્મેન્દ્રિયો છે, હાથ, પગ, આંખો, મોં, તો એ બધાને શેમાં લગાડવાનું છે? આપણી આંખોને ભગવાનના દર્શન કરવામાં, હાથ પગને આપણે મંદિરે દર્શન કરવા જવામાં, આપણા ઘરમાં પણ આપણા વિગ્રહ પૂજા હોય, આપણા લાલાની પૂજા હોય, આપણે તો લગભગ ગુજરાતીઓના ઘરમાં બધાના ઘરે હોય જ. તો આપણે ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરવામાં આપણી ઇન્દ્રિયોને લગાવવાની. તો આપણું મન જે છે હંમેશા આપણને જોજો ભગવાનના કામમાં કેમ આનંદ આવે છે. ભગવાનનું કોઈ કર્મ કરીએ તો આપણને કેમ આનંદ આવે છે? તો એ આનંદનું કારણ શું છે? કેમ કે ભગવાન દિવ્ય છે, ભગવાન આધ્યાત્મિક છે, ભગવાન જ્ઞાનમય છે. એટલા માટે હંમેશા દુઃખ આવે તો એ પહેલા ભગવાન કેમ યાદ આવે છે? પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહેલા છે, આપણે જાણ્યું. તો હંમેશા આપણને ભગવાન યાદ આવે છે પહેલા, બીજું કોઈ યાદ નથી આવતું. દુઃખ પડે હંમેશા ત્યારે ભગવાન યાદ આવે. તો આ રીતે આપણી મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડવાની છે. નાકને પણ ભગવાનના ફૂલો સૂંઘવામાં, આ બધું કરીએ ને આપણી ચેતના શુદ્ધ થાય. ધીરે ધીરે આપણી જેમ જેમ ચેતના શુદ્ધ થાય એમ આપણે આધ્યાત્મિક પ્રગતિ કરતા જઈએ, સ્પિરિચ્યુઅલ પ્રગતિ કરતા જઈએ. અને આપણે મનુષ્ય જીવન આના માટે જ છે. આપણે આ શીલા પ્રભુપાદનું ઉદાહરણ જોયું, કેટલું આખું જીવન. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. તો આપણે જો ખાલી ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુનમાં રચા બચા રહીશું, એ તો પશુઓ પણ કરતા હોય છે. તો આપણે તો ભગવાને આપણને બુદ્ધિ આપી છે, આટલું શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે, તો આપણે જરૂર આ શાસ્ત્રોનું, ભગવદ્ ગીતાને વાંચવી જોઈએ. ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ અને ભક્તિયુક્ત કર્મ કરવા જોઈએ. જો આ રીતે આપણે આ રીતે રચ્યા પચ્યા રહીશું આમાં જ, તો એ તો ભગવાન કે છે કે પશુઓ પણ કરતા હોય છે. તો ભગવાન અહીંયા શું કે છે કે કર્મના ફળ મને અર્પિત કરે છે. તો ભગવાન શું કહી રહ્યા છે કે કર્મના ફળ એટલે કે ભગવાન, આપણે ભક્તિમય યુક્ત કર્મ કરીએ અને પછી ભગવાન જે આપણને ફળ આપે, એ હંમેશા કર્મના ફળો આપણે ભગવાનને અર્પિત કરવાના છીએ. તો આપણને ભગવાન કહે છે કે જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન થતો નથી અને પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. તો આપણે હંમેશા આપણે ભગવાનના કર્મ કરીશું તો આપણે કર્મ બંધનમાંથી છૂટી જઈશું. નહીં તો હંમેશા ભૌતિક જગતમાં
ભગવાન સિવાયના જે પણ કર્મો કરીએ છીએ એના સિવાયના જે પણ કર્મો કરીએ છીએ તો એમાં કર્મના બંધનો લાગે છે. હવે ભગવાન કહે છે જે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે 9 દ્વારવાળા નગરમાં કશું કરાય કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. તો ભગવાન કહે છે 9 દ્વાર કયા છે? હરે કૃષ્ણ. કેમ ભગવાન આવું કહી રહ્યા છે? આપણા શરીરના 9 દ્વાર કયા છે? કોઈને ખ્યાલ છે? આંખ, નાક, કાન, યસ, બરાબર છે. બીજું? મોઢું, હા, ઓકે, મોઢું બરાબર છે. આંખો, 2 કાન, 2 આંખો, નાક, મોં, પછી ગુદા અને જનનેન્દ્રિય. ગુદ્દા અને જમીન. યસ, બરાબર છે. તો ભગવાન કહે છે કે પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે તો મનથી બધાના કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે ત્યાં 9 દ્વારવાળા શરીર એટલે આપણે આ ભક્તિ યુક્ત કર્મ કરીએ છીએ તો આ ભૌતિક શરીરમાં પણ કશું કરાય કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકીએ છીએ. હવે પ્લીઝ મ્યુટ કરી રહેજો. મેં આ તમને ક્વેશ્ચન કરી દીધો. હવે ભગવાન કહે છે જ્યારે મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે ત્યારે એવી રીતે એ જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. આપણને દિવસે આપણે રાત્રે સૂર્ય દેખાતો નથી, આપણે સવારે ઉઠીએ ત્યારે સૂર્ય દેખાય છે. તો એવી રીતે આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનમાં જેમ જેમ આ જ્ઞાન લેતા જશું એમ આપણા જીવનમાં ક્લેરિટી આવતી જશે કે આપણે શું કરવાનું છે, આપણા મનુષ્ય જીવનનો ધ્યેય શું છે. ત્યારે આપણા શરીરમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાશે અને એમાં સૂર્યનું ઉદાહરણ આપી રહ્યા છે ભગવાન. હવે ભગવાન કહે છે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. તો જેમ જેમ આપણે આ ભગવદ્ ગીતાને 18 અધ્યાયોને જાણીશું પછી આગળ તમે લેવલ 2 માં આવશો તો એમ આપણે આ જ્ઞાનને વધારે લેતા જઈશું તો આપણા સંશયો જે છે, શંકાઓ જે છે અર્જુનજીની જેમ આપણી પણ દૂર થતી જશે અને આપણે પણ વિશુદ્ધ થતા જશું આ જ્ઞાનમાં. ઘણી બધી અંધશ્રદ્ધાઓ લઈ અને ઘણું બધું સાંભળી, ઘણી અલગ અલગ જગ્યાઓથી સાંભળી અને આપણે જ્ઞાન લઈ અને અંધશ્રદ્ધાઓમાં પણ મુકાતા હોઈએ છીએ. ઘણીવાર રોંગ પ્રિડિક્શન કરી અને પછી આપણે આગળ વધતા હોઈએ છીએ. પરંતુ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને શેના માટે આપ્યું છે કે આવી અંધશ્રદ્ધાઓમાંથી આપણે દૂર જઈએ અને આપણે રાઈટ ડિરેક્શનમાં આવીએ કે આપણા મનુષ્ય જીવનનો ધ્યેય શું છે તો એમાં આપણે આગળ વધીએ છીએ. પછી તો હવે ભગવાન કહે છે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો જો આપણે ઓલી ચર્ચા થઈ કે માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માધવની સેવા તો કરવાની જ છે પરંતુ બધાના હૃદયમાં પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે અને આત્મા પણ ભગવાન આપે છે, પરમાત્મા તરીકે આપણા હૃદયમાં પણ રહેલા છે અને ભગવાન સાક્ષી રૂપે અને પરમિશન આપનાર પણ ભગવાન છે અને ફળ આપનારા પણ ભગવાન છે. આપણે ગમે તેટલી મહેનત કરીશું, ગમે તેટલું પરિશ્રમ કરીશું પણ જો ફળ એમના હાથમાં છે, આપણે ગમે તેટલી મહેનત કરીશું, પુરુષાર્થ કરીશું પણ એમને નહીં ઈચ્છ્યું હોય ને તો આપણને ફળ મળશે નહીં. તો આપણે પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છીએ અને એવી રીતે બીજા સામેવાળી વ્યક્તિના, પશુઓ, પ્રાણીઓ, વનસ્પતિઓમાં પણ ભગવાન આ પરમાત્મા રૂપે રહેલા છે. પછી નાનામાં નાની કીડી હોય કે મોટામાં મોટો હાથી હોય કે પંડિત હોય, વિદ્વાન હોય કે ગમે તેવો પાપી મનુષ્ય હોય ને પણ એના હૃદયમાં પણ ભગવાન રહેલા છે. તો આપણે બધાને સમાન દ્રષ્ટિથી જોવાના છે. એટલે આપણે જો કોઈને દુઃખ પડતું હોય કે કોઈને તકલીફ હોય ને આપણે એને મદદ કરીએ તો આપણે કઈ રીતે કરવાની છે કે ભાઈ એના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે તો એ દુઃખી થઈ રહ્યો છે તો એ પરમાત્મા દુઃખી થઈ રહ્યો છે. કોઈને મદદ કરવાની છે તો એ પરમાત્માને આપણે મદદ કરવાની છે. એ દુઃખી થઈ રહ્યો છે, કોઈને જરૂરત છે તો આપણે એ રીતે મદદ કરવાની છે. બાકી માધવ સેવા તો જરૂરી જ છે. માધવ સેવા નહીં કરીએ તો આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીશું નહીં. આપણે આ જન્મ મૃત્યુના ફેરામાં ફર્યા જ કરશું હંમેશા. જાયન્ટ વ્હીલ છે આપણો ગોળ, ઓલું મેરીગો રાઉન્ડ હોય ને, આપણે કોઈ ઓલા આપણે એમ્યુઝમેન્ટ પાર્કમાં જઈએ તો ઓલું ચકડોળ કેવું હોય તો એ ચકડોળમાં આપણે ફર્યા જ કરશું. તો આપણે આ જાણ્યું કે તમામ જીવો પ્રત્યે સમાન દ્રષ્ટિથી આપણે જોવાના છે. તો આ
ભગવાન હવે શું કે છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરમ બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો આજકાલ જેને કહેવાય ને કે શાંતિ નથી, બધું જ છે પણ શાંતિ નથી. પણ શાંતિ ક્યારે મળશે? કે જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું. આ હરિદાસ ઠાકુર છે, રોજની 192 માળા કરતા અને ઇસ્કોનના જેને કહેવાય ને કે મહાન આચાર્ય થઈ ગયા. અને આજે પણ હંમેશા ઇસ્કોનના મંદિરોમાં આરતી પછી આ હરિદાસ ઠાકોરનું જેને કહેવાય ને કે જય બોલાતી હોય છે. તો ભગવાન હવે કહે છે કે જે આ આત્મ સાક્ષાત્કાર કરી લે છે કે ભાઈ આપણે આત્મા છીએ, શરીર નથી, અને આ બધું જ્ઞાન સમજાઈ જાય છે, ત્યારે એ આપણે આપણા મનમાં જે શાંતિનો અનુભવ કરી શકીએ છીએ. તો નહીં તો પછી આપણને જીવનમાં શાંતિ મળતી નથી. તો આ શાંતિ મેળવવા માટે આપણે શું કરવાનું છે? તો આપણે જેવી રીતે આ ભમરો જે હોય એને હંમેશા ફૂલના જે ઓલી રચકણો હોય ને જેમાંથી એ મધ ઉત્પન્ન કરે, તો એની આવી લાલચ હોય છે, પરાગરજ કહેવાય એને. તો એ ભમરો જે છે એ ફૂલ પાસે હંમેશા એની ઇન્દ્રિયો એમાં જ લાગેલી હોય છે. એ પછી હાથી હોય એને હાથણીના સ્પર્શમાં એની ઇન્દ્રિયો લાગેલી હોય. એ પછી હરણ હોય, શિકારી હોય, એને હરણમાં જેને કહેવાય ને કે એની ઇન્દ્રિયો શિકારીને હંમેશા પશુનો શિકાર કરવામાં જ લાગેલી હોય ઇન્દ્રિયો. તો એવી રીતે આપણી ઇન્દ્રિયો પણ હંમેશા જેને કહેવાય ને કે શેમાં સકામ કર્મોમાં લાગેલા હોઈએ છીએ. આપણે હંમેશા દિવસ રાત સવારે ઉઠીએ ને રાત્રે સુઈ જઈએ ત્યાં સુધી હંમેશા બસ પૈસા પૈસા પૈસા. અને આપણે કેવું કે સકામ કર્મ કે ભાઈ ભગવાનની ભક્તિ પણ એના માટે કરીએ કે મને ભગવાન આ ફળ આપી દે ને પેલું ફળ આપી દે, અને પછી થોડુંક ધન સંપત્તિ આવે એટલે આપણને એમ થાય કે ભાઈ હજી આ ભોગવી લઈએ, પેલું ભોગવી લઈએ, મારી પાસે આ હોવું જોઈએ, પેલું હોવું જોઈએ. એટલે આવી ઈચ્છાઓ ઉત્પન્ન થાય. પણ ભગવાન અહીંયા શું કહે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ઉપભોગમાં રસ લેતો નથી. જો ભગવાનની બુદ્ધિમાનની વ્યાખ્યા શું છે કે ભૌતિક આસક્તિમાંથી મુક્ત થઈ જવું. આપણે આ બધી જે ભૌતિક ઈચ્છાઓ રાખીએ છીએ એમાંથી મુક્ત થઈએ ત્યારે આપણે બુદ્ધિશાળી કહેવાઈએ. નહીં તો પછી એ દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. જેટલી આપણી ઈચ્છાઓ વધારે એટલું આ ભૌતિક જગતમાં રહેવાની આપણી જેને કહેવાય ને કે જન્મ મૃત્યુ ચાલ્યા જ કરશે. અને આ સુખોનો આદિ તથા અંત નથી હોતો. સુખને મનુષ્ય તેમાં આનંદ લેતો નથી, ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો જો આપણે આવા બધા સુખ ઉપભોગમાં જ રાચા કરીએ છીએ, આપણે 4 કમાં જ રચા પચા રહીએ છીએ. કીર્તિ, પછી કંચન એટલે સોનું, અને કાયા અને કામિની. તો આ બધામાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. જો આમાં રચ્યા પચ્યા રહીશું અને ભગવાનમાં મન એકાગ્ર નહીં કરીએ તો શાંતિ મળશે નહીં. તો ભગવાન શું કે છે? જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે જગતમાં સુખી હોય છે. જો સર્વશ્રેષ્ઠ યોગી કોને કીધો ભગવાને? કે જે શરીરનો ત્યાગ કરતા પહેલા આ ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે અને વાસનાના અને ક્રોધના આવેગને રોકી શકે, તે સર્વોચ્ચ યોગી છે. જો ભગવાન છે ને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ કહી દે છે. પણ અત્યારે અર્જુનજી મૂંઝવણમાં છે એટલે બધા એમને દ્વિઅર્થી શબ્દો લાગેલા હતા. પણ આપણે આમાંથી બોધ લેવાનો છે, બોધપાઠ. આપણે અર્જુનજીને ફોલો કરવાના છે, તો આપણે ભક્ત બની શકીશું ભગવાનના. તો આપણે આ બધા જેને કહેવાય ને કામ ક્રોધ મોહ મદ મત્સર એમાંથી આપણે બહાર આવવાનું છે. તો જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરમ બ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. તો પરમ બ્રહ્મ કીધા છે ભગવાનને, અને આપણો જે આત્મા જે છે એને પણ બ્રહ્મ કીધો છે. પણ એ આત્મા ઉપર લેયર જામી જાય છે. શેના? તો પ્રકૃતિના ગુણો દ્વારા એ આત્મા બદ્ધ થાય છે. અને આ મોહમાયાની એટલે કે મોહમાયા એટલે કે આ ભોગ અને ઐશ્વર્યોમાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ એટલે આપણું આત્માને પોષણ આપતા નથી. એટલે આપણે સાચી સ્વરૂપ અવસ્થા આપણી કઈ છે કે આપણે ભગવાન પાસે પહોંચવાનું છે એ આપણે જાણતા નથી. એટલા માટે અહીંયા ભગવાન કહી રહ્યા છે કે જો આ જાણી લઈશું તો આપણે પૂર્ણ યોગી બની શકીશું. તો
તો શાંતિનું સૂત્ર શું છે? આ છેલ્લો શ્લોક છે. તો ભગવાન કે છે, મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ. આ શ્લોક છે ને શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક છે. કોઈને નોટ ડાઉન કરવો હોય ને તો કરી લેજો. હું આગળ પૂછીશ અને આ વારે વારે લેવલ 2 માં લેવલ 1 માં આપણે વારે વારે આને વાગોળવો પડશે અને યાદ કરવો પડશે. અને જો ભગવાન શું કે છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ, હું સમસ્ત યજ્ઞો એટલે કે આપણે ભગવાનને ભોગ લગાવીએ, ભક્તિમાં આ જપ યજ્ઞ કરીએ, એ બધા જે પણ યજ્ઞ કરીએ છીએ ભગવાન માટે, દાન પણ આપીએ ને, કૃષ્ણ ભાવનામૃતમાં જો દાન આપીએ, કોઈ મંદિરમાં દાન આપીએ કે કોઈ આપણે કોઈ કૃષ્ણને જાણતો હોય એવા કોઈ વ્યક્તિને આપણે જો દાન આપીએ છીએ કે જેને તકલીફ છે કે કોઈને કોઈ પ્રોબ્લેમ છે પણ એ કૃષ્ણને જાણે છે, એવો કોઈ બ્રાહ્મણ હોય તો આપણે એને દાન આપીએ તો એ પણ યજ્ઞ કહેવાય. એટલે આપણે વ્રત દાન તપ જે કરીએ છીએ એને પણ યજ્ઞ કહેવાય. પણ એ પણ કોના માટે કરવું જોઈએ? ભગવાન માટે કરવું જોઈએ. 11 નો ઉપવાસ કરવો જોઈએ. આપણે 11ની તિથિ જે છે એ ભગવાનની બહુ પ્રિય તિથિ છે ને આપણે એ કરવું જોઈએ. તો આ ભગવાન શું કે છે કે સમસ્ત યજ્ઞોનો ભોગતા હું છું. ભોગતા એટલે ભોગવનાર, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. અને તપશ્ચર્યાઓનો પણ પરમ ભોગતા ભગવાન છે. સમસ્ત ગ્રહો આપણે જોયા આજે ગોલોક ચાટમાં અનેક બ્રહ્માંડો છે. ભગવાન અંદર પ્રવેશી અને પોતા ગ્રહોને જેને કહેવાય ને કે ધારણ કરે છે. અને દેવોનો પરમેશ્વર પણ, બધા દેવતાઓ જે છે એ પણ ભગવાનની શક્તિઓ જ છે. આપણે આજે દુર્ગા માતાનું ઉદાહરણ જોયું એવી રીતે ભાગવતમમાં પણ અનેક દેવતાઓની ઉત્પત્તિના પણ કથાઓ બધી છે. તે દેવો પણ ભગવાનમાંથી જ ઉત્પન્ન થયેલા છે. તો આપણે ભગવાન અહીંયા કહી રહ્યા છે પાછા કે જો દેવોનો પણ પરમેશ્વર હું જ છું. આપણે તો જોઈએ કે દેવોના દેવ મહાદેવ, પણ નહીં, મહાદેવના પણ દેવ કોણ છે? ભગવાન કૃષ્ણ છે. તો સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર હું છું ભગવાન કે છે. તો હિત કરતા શુભેચ્છક મિત્ર હંમેશા પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહી અને ભગવાન આપણને જો ઘણીવાર આપણને છે ને એવી અંદરથી અંદરનો અવાજ આપણો કહેતો હોય કે નહીં તું આ કામ નહીં કર, તું આ રસ્તે નહીં જા, તું ફંટાઈ જઈશ. હા, ભગવાન ઘણીવાર એવી અંતસ્ફૂર્ણા આપે પણ એને આપણે કેચ કરવાની છે. તો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે ભગવાન હંમેશા આપણી સાથે રહે છે. આપણા જે અત્યારના ટેમ્પરરી જે સંબંધો જે છે ને કે ભાઈ આપણા ફેમિલી વાળા કે એ બધા જે છે આપણા મૃત્યુ સુધીના છે, પણ ભગવાન જે છે હંમેશા આપણી સાથે રહેવાના છે. આપણા અનેક જન્મો થશે ને ત્યારે પણ આ ભગવાન જે છે આપણા શુભેચ્છક મિત્ર તરીકે હંમેશા પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહે છે. તો એ આપણે જાણવાનું છે. તો આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આ જાણી મારી ભાવનામાં ઉતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કળિયુગમાં કે બધાના મોઢે સાંભળ્યું છે કે ભાઈ બધું જ આપ્યું છે ભગવાને, બધું જ છે પણ શાંતિ નથી જીવનમાં. હંમેશા આપણે ભયમાં રહેતા હોઈએ છીએ. સ્ટ્રેસ, એન્ઝાયટી, આ બધું કેમ આ બધું અત્યારે ઉદ્ભવી રહ્યું છે? કેમ કે ભગવાનમાં મન એકાગ્ર નથી. આપણે યજ્ઞ કરતા નથી. યજ્ઞનો અર્થ જ વિષ્ણુ થાય. અને આ યજ્ઞ કોના માટે કરવાના છે? આપણે ભગવાન માટે કરવાના છે. તો આપણે આ ભૌતિક જગતમાં કેમ છીએ? કેમ કે આપણે બધા ભગવાનના ધામમાં હતા. મેં તમને પહેલા કહેલું ને કે આપણે કેમ ભૌતિક જગત રચવામાં આવ્યું આપણા માટે, કે આપણે ભગવાનના ધામમાં હતા બધા. અને ત્યાં આપણે ભગવાનની ઈર્ષા કરી થોડી ઘણી કે ભાઈ ભગવાન તમે જ કેમ એકલા આ બધું ભોગવો, આપણે પણ આ તમે જ બધું કેમ કંટ્રોલ કરો. આપણને પણ થોડો માલિકી ભાવ જોઈતો તો, આપણને પણ થોડી કંટ્રોલ કરવાની ઈચ્છા થઈ. તો આ બધું ભગવાનને જોઈ અને પછી એટલા માટે ભગવાને જેને કહેવાય ને કે આ ભૌતિક જગતનું સર્જન કર્યું. અને એ પણ કેવું સર્જન કર્યું છે? ખાલી દ્રષ્ટિપાતથી ભગવાને આ ભૌતિક જગતનું સર્જન કર્યું છે. ખૂબ સરસ બધું ભાગવતમમાં વર્ણન છે. સ્કંદ 1 આખું સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું. પ્રભુપાદના ભાગવતમમાં ખૂબ સરસ વર્ણન પણ છે સૃષ્ટિનું સર્જનનું ને બધું. તો આપણે આ સમજવાનું છે કે ઓનલી ભગવાન જે છે અલ્ટિમેટ એન્જોયર છે. આપણે કોઈ વસ્તુના ભોગતા નથી કે આપણી કોઈ માલિકીનું કોઈ વસ્તુ માલિકીની આપણી છે નહીં. આપણને અહીંયા જ્યાં રહી રહ્યા છીએ ને એમાંનું પણ આપણે આ ભૌતિક જગતમાં રહી રહ્યા છીએ તો આપણે મહેમાન છીએ. અહીંયા આપણે હોસ્પિટલમાં રહી રહ્યા છીએ ને આ સુધાર ગ્રહમાં આપણને મોકલવામાં આવ્યા છીએ કે આપણે અહીંયાથી સુધરી ભગવાનની તપશ્ચર્યા ને ભગવાનના કર્મ કરી અને આપણે ભગવાનને પહોંચીએ એના માટે આપણને આ ભૌતિક જગતમાં મોકલવામાં આવ્યા છે. આપણે જોયું ને કે આપણે આ ધોરણો
કેવા અલગ અલગ બધા 14 લોક છે અને આપણે અબકડામાં ફરવાનું નથી. આપણે સીધા ભગવાનને ને રસ્તો બતાવ્યો છે, શોર્ટકટ પણ બતાવ્યો છે કે આ જન્મમાં જ આપણે કેવી રીતે ભગવાનને પહોંચી શકીએ એ પણ રસ્તો બતાવ્યો છે. આપણે આગળ જોઈશું અધ્યાયમાં. પણ આપણે આવા ધોરણોમાં, જેને કહેવાય ને કે અલગ અલગ જીવો છે, અલગ અલગ જીવાત્માઓ, બધા ધોરણ, આ બધા અલગ અલગ ગ્રહોમાં છે, અલગ અલગ પોપ્યુલેશન છે. તો આ રીતે આપણે સમજવાનું છે કે અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે અને આપણા શુભેચ્છક મિત્ર પણ ભગવાન છે. તો આપણે આવી રીતે આ ખૂબ સરસ આજના અધ્યાયમાં ભગવાન માટે આપણે નિષ્કામ કર્મ કરવાના છે. એટલે કે કોઈ સ્વાર્થ અને કોઈ ઈચ્છાઓ વગર આપણે ભગવાનના કર્મ કરવાના છે. તો આપણને કર્મ બંધનો લાગશે નહીં. તો આજ સાથે આજનો અધ્યાય જે છે પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય.